नमो सिद्धानं नमो सिद्धानं नमो आयरियानं नमो आयरियानं नमो वस्यायानं नमो वस्यायानं नमो लोए सर्वसाहुनं नमो लोए सर्वसाहुनं ऐसो पंच नमकारो ऐसो पंच नमकारो सब पापणासनो मंगलानंच सव्वेसिं परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय। जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान की साक्षी है, वर्तमान महाविदे क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। विद्राग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। आ क्षेत्र ना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो जगत कल्याण हो जगत कल्याण हो। निज स्वभाव से सदगुरु अगुरु लघु सर्वज्ञ है सूक्ष्म तमा सिद्ध परम गुरु सूक्ष्म तमा सिद्ध परम गुरु
सत्यं निश्चयवन्द्य है तैत्रिश कोटि देवगण विश्वहितार्थे स्वागतम् जगकल्याणक यज्ञ में मंगलमय जो आशिषम सिद्ध स्वरूपी मूर्तमोक्ष गलते भूल को माफ दो व्यवहार सदबुद्धि हो निश्चय में अभिवृद्धि दो जय सच्चिदानंद जय सच्चिदानंद जय हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो प्राप्त थाओ हे श्री अंबे मां हे श्री भद्रकाली मां हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय देवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन अने स्याद्वाद मनन करवानी परम शक्ति आपो जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद सर्वे महात्माओं ने जय सच्चिदानंद जय सच्चिदानंद स्वामी जी बधा तरफ थी जय सच्चिदानंद जय सच्चिदानंद અમે હમણાં જ પાલીતાણા ખાતે જૈન સાધુ અને સાધ્વીજીઓના સાથે સતત 3 દિવસ 2 કલાકના 3 સેશનના સત્સંગ કર્યા અને તેઓને પણ બધાને ખૂબ મજા આવી. પ્રશ્નો પણ ઘણા પૂછ્યા, કાઉન્ટર ક્વેશ્ચન પણ પૂછ્યા અને અંતે બધાએ કબૂલ કર્યું કે અમને ખૂબ આનંદ થયો છે. ફેરથી જયારે પણ આવો ત્યારે આવો પ્રોગ્રામ ગોઠવજો. અમે બધા અહીંયા ઘડી આતુર છીએ અને એક દિવસ આપણો જે સન્ડે નો જે આપણો પ્રોગ્રામ હતો ટેલી સત્સંગનો એમાં પણ તેઓ બેઠા હતા
એટલે સાધુ સાધી બેઠા હતા ત્યાં આગળ પણ, ત્યાં તો બેસવાનું જ હતું એ લોકોને, પણ એટલો બધો ઇન્ટરેસ્ટ પડ્યો કહેવાનો મતલબ સાંભળવાનો પણ. અને હું ઘણી વખત સત્સંગમાં તમને કહું છું અને તમને બધાને એ જાણીને બહુ આનંદ થવો જોઈએ, તમને ગૌરવ અનુભવ થવો જોઈએ કે હિન્દુસ્તાનની અંદર, ભારત વર્ષની અંદર, આટલા બધા ધર્મોની અંદર હજુ સુધી કોઈ પણ સાધુ હોય, સંત હોય કે સંન્યાસી હોય, એને હજુ અજ્ઞાન કોણે કહેવાય? અને અજ્ઞાનને નાશ કરવા માટે શેની જરૂર છે? આ બે વસ્તુનું ફંડામેન્ટલ ખબર નથી. દરેક વ્યક્તિને સામાજિક જીવન કેમ જીવવું, એમાં રસ છે, એમાં કેમ આનંદ આવે, એમાં એકબીજાની સાથે કઈ રીતે એડજસ્ટમેન્ટ કરીને જીવીએ, પોતાનું ધાર્યું કેમ થાય, એમાં જ રસ છે. ક્યાં તો ધર્મના ફિલ્ડની અંદર ક્યાં તો સ્ટેટસ મળે, માન મળે, અથવા તો પાપોથી બચીને પુણ્ય ઉપાર્જન કરીએ, અથવા તો ધાર્મિક ક્રિયાઓ મેક્સિમમ કરીએ કે જેનાથી પુણ્ય બંધાય, આમાં જ લોકોને રસ છે. અને ધર્મગુરુઓના અને સામાજિક વ્યક્તિઓના મોટામાં મોટા ઉપદેશકો પ્રવચનકારો પણ આની ઉપર જ ભાર મૂકતા હોય છે. સામાજિક વ્યક્તિઓ સમાજ સુધારણા, સંસ્કૃતિ, સભ્યતા અને મર્યાદા ઉપર ભાર મૂકતા હોય છે. અને ધાર્મિક વ્યક્તિઓ કેમ કરીને તમે બધા રિચ્યુઅલ્સ ને ફોલો કરો, ભગવાનને, ગુરુને, ધર્મને, ક્રિયાકાંડને ફોલો કરો અને સતત એને કરતા રહો, અને ધાર્મિક કાર્યો પાપ પુણ્યના, ધાર્મિક કાર્યો પુણ્યના પણ તમે કરતા રહો, આજ આશયથી મોક્ષ થશે એવું બતાવવામાં અને સમજાવવામાં આવે છે. અને અમે ત્યાં પહેલમ પહેલી શરૂઆત ત્યાંથી કરી કે આપણે બધા આ જગતમાં ફસાયા કેમ છે, તો કે અજ્ઞાનથી ફસાયા છે. હવે પહેલમ પહેલું કોઈ પણ વ્યક્તિને કે અજ્ઞાન એટલે શું, તો દરેકને એમ કે ભાઈ હું કોણ છું એ જાણતો નથી, એ અજ્ઞાન છે. તો અત્યારના બુદ્ધિશાળી માણસોમાંથી મોટા ભાગનો જવાબ એવો હશે કે 90% હિન્દુસ્તાનના લોકો જાણે છે કે હું આત્મા છું, તો એ તો જ્ઞાન મળી ગયું. તો પછી બીજું કયું અજ્ઞાન કાઢવાનું છે? ત્યારે મેં કીધું કે એ હું કોણ છું એ અજ્ઞાન પૂરતું નથી. હું કોણ છું એની સાથે આ મન વચન કાયા શું છે, આ મન વચન કાયા કોણ ચલાવે છે, મન વચન કાયા જે ભોગવે છે તે કોણ ભોગવે છે, એનું મોટામાં મોટું બીજું અજ્ઞાન દર્શન રૂપે છે. પેલું જ્ઞાન રૂપે અજ્ઞાન હતું, આ દર્શન રૂપે અજ્ઞાન છે. અને જ્યાં સુધી દર્શન શુદ્ધિ ના થાય ત્યાં સુધી જ્ઞાન પ્રગટ જ ના થાય. જ્ઞાન તો તૈયાર જ છે, જ્ઞાન શુદ્ધ કરવાનું નથી. આત્મા કેવળ જ્ઞાન સ્વરૂપ છે, ખાલી તમારે અજ્ઞાન ના આવરણો કાઢવાના છે, જેને આપણે દર્શન કહીએ છીએ. એ દર્શનના એકે આવરણો આત્મામાં નથી, પણ એ દર્શનના આવરણો એ જગતના રિલેટિવ સત્યનું જે અજ્ઞાન છે એના કારણે છે. એટલે કે આ જગતમાં અજ્ઞાન જે છે હાલ અત્યારે આપણા બધામાં એ દર્શન રૂપે અજ્ઞાન છે, જ્ઞાન રૂપે અજ્ઞાન નથી. જ્ઞાન રૂપે તો બધાને ખબર છે કે હું કોણ છું. હિન્દુસ્તાનમાં 90% લોકો જાણે છે કે હું આત્મા છું, એ ક્યાં બીજી રીતે દર્શનની ખબર નથી. અને આપણે ફસાયા છે દર્શનમાં, કેવળ દર્શન વગર કેવળ જ્ઞાન ના હોઈ શકે. પહેલું 12મું ગુંઠાણું આવે પછી 13મું ગુંઠાણું આવે, પહેલું કેવળ દર્શન થાય પછી કેવળ જ્ઞાન થાય. એટલે કે મહેનત કેવળ દર્શન સુધી છે. અને કેવળ દર્શનની અંદર જે મુખ્યત્વે અજ્ઞાન છે એ આ શરીર શું છે, શરીરને ચલાવે છે કોણ, અને શરીર જે ભોગ્યું છે તે ભોગવે છે કોણ, આ મુખ્ય અજ્ઞાન છે. અને એ અજ્ઞાનને કાઢવા માટે જ્ઞાન નહીં પણ વિજ્ઞાનની જરૂર છે. કારણ કે સમગ્ર સૃષ્ટિ વિજ્ઞાનથી ચાલે છે, આત્મા વિજ્ઞાન ઘન છે, અને આ દુનિયા એ સાયન્સ છે, અને સાયન્સ આપણે જાણતા નથી, એ અજ્ઞાન છે. હવે એ અજ્ઞાનને કાઢવા માટે આપણે વિજ્ઞાનની જરૂર છે. એ વિજ્ઞાન શું છે? એ વિજ્ઞાન છે
કુદરત કે જેને આપણે છ તત્વ કહીએ છીએ, કુદરતના કાનૂન જેને આપણે લો ઓફ નેચર, યુનિવર્સલ ટ્રુથ સાયન્સ અથવા તો સનાતન સિદ્ધાંતો કહીએ છીએ, અને ત્રીજું કુદરતી રચના. એ કુદરતી રચના જાણવાથી રાગદ્વેષ થતા નથી, માલિકી ભાવને કરતા ભાવ થતો નથી, મન વચન કાયા અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી સમગ્ર સૃષ્ટિ એ જો કુદરતી રચના જોતા આવડે તો પછી રાગદ્વેષ કસાય અથવા તો માલિકી ભાવ કરતા ભાવ થવાનો પ્રશ્ન નથી અને માટે કર્મ બંધાતા નથી. એનીવે, એટલે આટલું સિમ્પલ ભાષામાં વિજ્ઞાન જ્યારે સમજાય ત્યારે લોકોને ખ્યાલ આવે કે મારે કઈ દિશામાં મહેનત કરવાની છે. મોટા ભાગના લોકો ત્યાં આવીને અટકી ગયા છે કે ભાઈ અજ્ઞાન શાનું છું, તો કે આત્માનું અજ્ઞાન છે અને હું આત્મા છું એ લક્ષમાં રાખું, એક દિવસે તમે મોક્ષે જશો. પણ એ વાત સાચી નથી. મોટામાં મોટું દર્શન તો મોટામાં મોટું અજ્ઞાન તો દર્શનનું છે. આત્મા તો એની જગ્યાએ અનંત શક્તિ વાળો છે, ચેતન છે, અવિનાશી છે, પણ દર્શન મિથ્યાત્વ છે, દર્શન રિલેટિવ સત્ય છે, જેને કારણે અજ્ઞાનથી કર્મ બંધાય છે અને જન્મ લેવા પડે છે, આત્માને કારણ નહીં. એટલે આવી જે વાતો, આ તો તમને ખાલી મેં શોર્ટમાં કીધી, પણ કહેવાનો મતલબ આ વિજ્ઞાન એટલું બધું ક્લિયર છે કે કોઈ પણ વ્યક્તિ પાસે આને આને ઓપોઝ કરવા માટેની કોઈ સ્પેસ નથી. અને આ આ એક જ વિજ્ઞાન અત્યારે જગતમાં નિષ્પક્ષપાતી છે, જેને ફોર્મેટ સાથે કોઈ લેવા દેવા નથી. દુનિયામાં કોઈ પણ ધર્મની વાતો ફોર્મેટ વગર હોઈ શકે નહીં, અને અહીંયા આગળ ફોર્મેટ સિવાયનું વિજ્ઞાન છે. માટે અહીંયા ધર્મ સંપ્રદાયથી બિયોન્ડ વાત છે, અહીંયા પક્ષ પંથ અને વાળાથી બિયોન્ડ છે, અહીં તો વ્યક્તિ અને સંસ્થાથી બિયોન્ડ વાત છે, અહીંયા ક્રિયાકાંડથી બિયોન્ડ વાતો છે. એટલે આ વાત અને આ વિજ્ઞાન હવે લોકોને રસ પડવા માંડ્યો છે, એ આપણા બધા વિશે આપણા બધા માટે આનંદની વિષય છે. તો આવો આપણે સૌ આ વિજ્ઞાનને યથાર્થ રીતે વિગતવાર સમજવા પ્રયત્ન કરીએ અને આપણા જીવનને ઓર પ્રગતિના માર્ગે આગળ લઈ જઈએ, એ જ આપ બધાને શુભકામના. જય સચ્ચિદાનંદ. જય સચિદાનંદ સ્વામીજી. મારે પૂછવું હતું કે આ સાધ્વી બહેનો કે સાધુ ભાઈઓ એ લોકો એ તમને પ્રશ્નો કતરી કરી હતી? હા. અચ્છા, તો એ બધું તો રેકોર્ડિંગ માં આવશે કે? બધું રેકોર્ડિંગ થઈ ગયું. થઈ ગયું. ઓકે ઓકે. હા, ને એ લોકોને એટલે એ લોકો પ્રશ્ન કરે એના ઉપર એ લોકોને આ કુદરતનું તમે જે કદાચ જે કહ્યું હશે એમાં એ લોકોને એવું એટલે થોડીક આશ્ચર્ય લાગે કે ખબર જ હોય આ કુદરતી કાનૂન ને પ્રકૃતિ જુદી છે ને આત્મા જુદો છે ને. હા, એટલે અમારી રીત એવી હોય ને કે પહેલા હું બધું સિગ્નેચર લઈ લઉં બધા પાસે, પછી પ્રશ્નોત્તરી થાય. હા, એ તો બરાબર. સિગ્નેચર એટલે શું લઈ લઉં ખબર છે? પહેલા આ લોકો બતાવી દઉં કે આપણે કેમ ફસાયા છે, તો કે અજ્ઞાનથી. અજ્ઞાન એટલે શું છે? પછી આ શરીર શું છે? પંચમહાભૂતોનું બનેલું. આ મન વચન કાયા જન્મથી મોત સુધી એ કુદરતી રચના કઈ રીતે છે? જન્મ ડિઝાઇન, એનું બંધારણ, મન, હવા, પાણી, ખોરાક, કર્મનો ભોગવટો અને શ્વાસ બંધ થવા, આ બધું કુદરતી રચના છે. એટલે આ બધી વસ્તુમાં પહેલા સિગ્નેચર કરી નાખવું. સિગ્નેચર ખ્યાલ આવી ગયો ને? એટલે એના પર વિકલ્પ નહીં કરવાનો. પછી મેં તમને તમે સિગ્નેચર કરી આપી કે આ તમારી વાત મને સમજાઈ ગઈ, પછી એના પર વિકલ્પ ના હોય. પછી ખ્યાલ આવી ગયો. પછી અજ્ઞાન શેનું છે? તો કે આત્માનું કે દર્શનનું. તો મેં પ્રૂવ કરી આપ્યું કે દર્શનનું અજ્ઞાન મુખ્યત્વે છે. આત્માનું અજ્ઞાન તો આપણા હિન્દુસ્તાનમાં 90% લોકો નથી. એટલે આ બધી વસ્તુ પેલા પ્રૂવ કરી, એમ ખ્યાલ આવ્યો. એટલે મને શું ક્યુરિયોસિટી થાય છે કે એ લોકોના ક્વેશ્ચન અમારા બધા મહાત્મા અહીંયા પૂછે એના કરતા કઈ હાઈ લેવલ ના હોવા જોઈએ. એ લોકોના પ્રશ્ન શાસ્ત્રના સંદર્ભમાં આવે. શાસ્ત્રમાં આવું કીધું છે, શાસ્ત્રમાં આવું કીધું છે, આવો દાખલો આપ્યો છે, ઇતિહાસમાં આવો પ્રસંગ બન્યો છે. એક તમને નાનું એક્ઝામ્પલ આપું. એક સાધ્વીજીએ વાત કરી કે ભાઈ શાસ્ત્રમાં એવું લખ્યું છે કે એક જીવ એકેન્દ્રિયમાંથી સીધો મનુષ્યમાં આવ્યો અને પછી મોક્ષે ગયો. એટલે એક જીવ એકેન્દ્રિયમાંથી સીધો મનુષ્યમાં આવ્યો અને પછી મોક્ષે ગયો.
હવે તમે કહો છો કે ભી મોક્ષે જવા માટે તો ડેવલપમેન્ટની જરૂર પડે, અજ્ઞાનને નાશ કરવાની જરૂર પડે, તો આ બધું ક્યારે કર્યું હોય? તો સીધો તૈયાર થઈને મોક્ષે ગયા. આવો મને એમને પ્રશ્ન પૂછ્યો, અને શાસ્ત્રમાં આવું જ લખેલું હોય ને. તમે એમને કીધું કે જો કોઈ પણ વ્યક્તિ મનુષ્યમાંથી પણ એકેન્દ્રિયમાં કર્મના ભોગવટા માટે જઈ શકે, જે મનુષ્યમાંથી નરક ગતિમાં જઈ શકે, મનુષ્યમાંથી પશુઓમાં જઈ શકે, મનુષ્ય દેવલોકમાં જઈ શકે, એમ મનુષ્યમાંથી એકેન્દ્રિયમાં પણ જઈ શકે, જેમ નરક ગતિમાં પણ નરક ગતિમાં જઈ અહીં આવી તીર્થંકર થઈને મોક્ષે જાય, એમ એકેન્દ્રિયમાં આવી મનુષ્યમાં આવીને મોક્ષે ના જાય. મેં કીધું કોને ના પાડી? બરાબર, હા. You understand my point? પણ એકેન્દ્રિય ત્રણ ઇન્દ્રિય બધામાંથી પાસ થયા પછી મનુષ્ય માંથી એકેન્દ્રિયમાં ગયો છે. હા, એટલે એ વાત તો થઈ ગઈ છે ઘણી વાર આપણામાં. એમને પણ એ લોકોને ખબર નથી ને. તમે હું કહું છું એ લોકો હા એવું એમ સમજી જ ગઈ, એટલે એ લોકોને પ્રશ્ન આવા હોય એમ કહું છું. એટલે બુક બધા બુક નોલેજ એ જ હોય ને. પછી પેલાની વાત કરી કે હસ્તગીરીમાં હાથીએ પગ ઊંચો મૂક્યો, ઊંચો ઊંચો કર્યો અને પેલું સસલાને બચાવ્યું અઢી દિવસ સુધી અને પછી દેવલોકમાં ગયા. તો તમે કહો છો કે પશુઓનીમાં કર્મ બંધાતા નથી તો એને દેવલોકમાં કઈ રીતે ગયો? મેં કહું બધા કર્મ અહીંયા જ બાંધેલા. હાથી બન્યો તે કુદરતી રચના, દેવલોકમાં ગયો તે કુદરતી રચના, બધા કર્મો અહીંયા બાંધેલા. બરાબર. એમાં એ લોકોનું કઈ આર્ગ્યુમેન્ટ કે ડિસએગ્રીમેન્ટ આવે? ડિસએગ્રીમેન્ટ આવે ને શરૂઆતમાં. એમ લાગે કે પણ શાસ્ત્રમાં તો આવું લખ્યું છે. મેં કહું શાસ્ત્રમાં જે લખ્યું હોય તે આપણે એને સાચું ખોટું કહીએ અને આપણે વિરાધના નથી કરવી, પણ સિદ્ધાંત સમજી જાવ ને. જ્યાંથી મોક્ષે જવાની સત્તા હોય ત્યાં કર્મ બાંધવાની સત્તા હોય, જ્યાંથી મોક્ષે જવાની સત્તા નથી ત્યાં કર્મ બાંધવાની સત્તા નથી. આ બધી ઠેકાણા તો કર્મ ભોગવીએ છે. દેવલોક, નરકલોક, પશુલોક કર્મ ભોગવે છે. ત્યાંથી મોક્ષે જવાતું નથી. એકેન્દ્રિયથી પંચેન્દ્રિયમાં મોક્ષે જવાતું નથી, ખાલી મનુષ્ય ભાવમાં જવાય છે. તો સ્વામીજી ઘણા અમારા પુણ્ય ઊંચા છે કે આ બધું અમને ઘણી બધી કેટલા વર્ષથી તો સરખી સમજ મળી ગઈ છે. એટલે હજુ એ લોકોને શાસ્ત્રોના આધારે જે સમજ્યા હોય એમાંથી બહાર એવું છે કે બીજો કોઈ ઓપ્શન ના હોય તો એ સ્વીકારવાનું હોય ને. ઓફકોર્સ, એ તો અમારે એવું જ હતું. ને સ્વામીજી બીજું એક, તમે હમણાં વાત કરી કે હિન્દુસ્તાનમાં જન્મેલા ને બધાને ખબર છે કે હું આત્મા છું, પણ એ હું નથી સ્વીકારતી. કારણ કે અહીંયા મારી દ્રષ્ટિએ એવી રીતે બધા સમજે છે કે મારી અંદર આત્મા છે, હું આત્મા છે ન સમય, હું શરીર છું ને મારી અંદર આત્મા છે. સો આમાં બે માં તો ડિફરન્સ તો ઘણો જ ને. હું આત્મા અને મારી અંદર આત્મા એટલે જયારે મારી અંદર બોલે છે ત્યારે શરીર ની અંદર બોલે છે. હા, એટલે એ લોકોને શરીર શરીર ની અંદર જ છે, શરીર થોડો આત્મા છે. ના, પણ એ લોકો છે ને એટલે શરીર ની અંદર, એટલે શરીર ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ને સેકન્ડરી ઇઝ આત્મા, એવી રીતે. આપણે એમ કે ડબ્બાની અંદર ઘી છે એટલે ડબ્બાની કિંમત, પછી ઘી ની કિંમત, એવું થોડું. આપણે કહીએ કે આ ડબ્બી ની અંદર તમારે ડાયમંડ જ્વેલરી છે તો પેલા ડબ્બી ની કિંમત ડાયમંડ જોઈ, એવું થોડું હોય કે ડબ્બી ની અંદર છે. ઇટ મીન્સ ઇટ ઇઝ અ ઇનસાઇડ, ઇટ ઇઝ નોટ લાઈક અ ફર્સ્ટ એન્ડ સેકન્ડ. ઓકે ઓકે સ્વામીજી, મારે છે ને જરા કમળા, હું આપણા બધા સાયન્ટિસ્ટોને આ પાલીતાણાના સત્સંગમાં હું સાથે જ હતો. આપણે જયારે નાનેથી જે સાધુ સાધ્વીજી પ્રત્યે આપણો રિસ્પેક્ટ હોય છે અને એ બધાની હાજરીમાં એક સ્વામીજી નો સત્સંગ જોવો, એક લાવો છે. સત્સંગ પત્યા પછી પણ સ્વામીજીએ કીધું હતું કે આ સત્સંગ તમે નજરે જોવો તો ઘણું બધું ઓબ્ઝર્વ કરી શકો. અને મેં પ્રત્યક્ષ જોયું હતું કે ત્રણ દિવસ ત્રણ સેશનના સત્સંગ પછી જે સાધુ સાધ્વીજી અને નવ સાધ્વીજી હતા અને બે મારા સાહેબ હતા, જે લોકો અમને એવું કીધું હતું કે અમારે 12:15 વાગે ગ્રોસરી કરવા જવાનું છે, તો 12:15 પછી 1 વાગ્યા સુધી ગ્રોસરી કરવાનું ભૂલી ગયા હતા અને અમારથી ખસતા જ નહોતા. 11 જણા, એવું નહીં કે 2 જણા વયા ગયા અને 2 જણા રહી ગયા. આગળની લિંક અધૂરી હોય અથવા તો પછી અમે સ્વામીજીને કીધું કે અમારે બહારગામ જવાનું છે, અમે હવે નીકળીએ છીએ. એટલે કહેવાનું એવું છે કે આપણે બધા જ મહાત્માને એક શિબિર રાખશું પાલીતાણામાં,
વહેલી તકે, અને મારા સાહેબ બહુ જ કીધું છે કે તમે વહેલી તકે આવો. અમે બહુ મારા સાહેબ અમે જેટલા આ 11 જણા લોકોએ તો અમને એવું કીધું છે કે અમે મેક્સિમમ મારા સાહેબને અને સાધ્વીજીને ભેગા કરશું. અને બે સાધ્વીજી તો ખાલી 25 વર્ષના જ હતા સાધ્વીજી, અને એ બધાના ફેસ ઉપર તમે જુઓ તો તમને રિયાલિટી આમ પ્રત્યક્ષ ખબર પડે કે ઘણું બધું વિજ્ઞાનથી એ લોકો વિજ્ઞાન સમજવાથી ખુશ થયા છે. જેને કહેવાય વિજ્ઞાનનો આનંદ એના ફેસ ઉપર દેખાઈ આવતો હતો. સો નાઇસ, આપણે બધા મહાત્માઓ વહેલી તકે એક શિબિરનું આયોજન પાલીતાણામાં કરશું કે જેથી કરી બધા જ મુમુક્ષ મહાત્માઓને એક સાધુ સાધ્વી સાથે સાધ્વીજીનો એક સત્સંગ પ્રત્યક્ષ જોવાનો લાવો મળે. સો નાઇસ, હવે મારો પ્રશ્ન સ્વામીજી એવો છે કે વારંવાર તમારી સાથે ટૂરમાં ફરતા અથવા તો આગળનું એનાલિસિસ કરતા એવું આમ સમજાય છે કે જે આકાશ તત્વ છે એ બધા જ તત્વને વેકન્સી આપે છે, એટલે જગ્યા આપે છે. એક્ઝામ્પલ તરીકે આકાશ તત્વની અંદર સમય તત્વ પણ છે, ગતિ સહાયક પણ છે અને સ્થિતિ સહાયક પણ છે. અને જળ તત્વ છે એ પણ આકાશ તત્વની ખાલી જગ્યામાં જ છે. બરાબર છે. અને જેમ આકાશ તત્વ અખંડ છે એવું સમય તત્વ પણ અખંડ છે, પણ ખાલી ડિફરન્ટ એટલો છે ગતિ સહાયક સ્થિતિ સહાયક ને સમય તત્વ એ ત્રણેયના રોલ જુદા જુદા છે અને એને બધાના પોતપોતાના ક્ષેત્ર આપેલા છે. એક્ઝામ્પલ તરીકે કે ગતિ સહાયક સ્થિતિ સહાયક તત્વ નિગોદમાં નથી એમ સિદ્ધ ક્ષેત્રમાં નથી, કે આકાશ તત્વની અંદર આકાશ તત્વ બધે જ છે. તો સ્વામીજી સમય તત્વ વર્તમાનમાં જ હોય અને એને જોવા વાળી દ્રષ્ટિ એને વર્તમાનમાં જોઈ શકે છે, સમજી શકે છે એના રૂલને, તો એને એને મારે કઈ રીતના સમજવું? તમે વારંવાર કયો છો, કહીને મૂકી દો છો કે સમય તત્વ વર્તમાનમાં જ હોય અથવા તો સમય તત્વ અને આકાશ તત્વ તમે એક સાથે જોઈ શકો તો એ તમારું કેવા જ્ઞાન છે? સમય તત્વનો રોલ અને આકાશ તત્વનો રોલ સમજાઈ જાય છે કે ઓન્લી ફોર વેકન્સી છે, કશું જ નથી. સિદ્ધ ક્ષેત્ર ની વાત કરીએ તો સિદ્ધ ક્ષેત્રમાં સમય તત્વ ની જરૂર એટલા માટે નથી કે ત્યાં ભૂત ભવિષ્ય વર્તમાન કાળ નથી, ત્યાં ગતિ સહાયક તત્વ ની જરૂર નથી, ત્યાં સ્થિતિ સહાયક તત્વ ની જરૂર નથી, ખ્યાલ આવ્યો? ત્યાં જળ તત્વ ની જરૂર નથી કારણ કે કોઈ અવસ્થા ની જરૂર માટે ત્યાં ઘડી હોવા ના હોવાનું કોઈ રીઝન જ નથી. એમ રીઝન તો હોવું જોઈએ ને, ત્યાં આ તત્વ હોવાનું કોઈ કારણ હોવું જોઈએ. નથી કોઈ કારણ માટે ત્યાં તત્વ જ નથી. એમ મેં પહેલા કીધેલું કે ભાઈ આત્માને આપણે અનંત જ્ઞાન વાળો, અનંત દર્શન વાળો, અનંત સુખ વાળો, અનંત શક્તિ વાળો કહીએ છીએ, પણ ક્યાં સુધી એ લાગુ પડશે? જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી. સિદ્ધ ક્ષેત્રમાં જઈએ પછી આની જરૂર નથી. એટલે કે આ જે અનંત શબ્દ છે એ ક્વોલિટીમાં સમય જાય, એ સ્વભાવમાં સમય જાય, પછી એને અલગ રીતે બાયફર્કેટ ની જરૂર નથી. એમ ત્યાં ઘડી પણ ચેતન તત્વ છે અને સ્પેસ તત્વ છે, બાકીની જળ તત્વ, ગતિ, સ્થિતિ અને સમય એની જરૂર જ નથી. એવી રીતે આ જે સમય તત્વ છે એ સમય તત્વ તો હંમેશા એક જ સરખો છે, પણ વિભાજન કરીએ છીએ અવસ્થાને આધારે. ક્યાં અવસ્થાની શરૂઆત થઈ, આ એનો મધ્ય ભાગ છે, આ એનો એન્ડ છે, આનો જન્મ થયો, આનું મૃત્યુ થયું, મને આટલા વર્ષ થયા. આ સમય તત્વનું ડિવિઝન એ રિલેટિવ સત્ય માટે છે. સનાતન સત્યમાં તો સમય ઇઝ અ કન્ટિન્યુઅસ પ્રોસેસ. એ ક્યારેક એવું કહેવાય કે આજે સમય નથી એવું કહેવાય? એક પણ સેકન્ડ એવું કહેવાય કે આ સમય આમાં સમય નથી એવું? ઇઝ અ કન્ટિન્યુઅસ પ્રોસેસ. એને તમે અવસ્થા રૂપે વિભાજન પાડી શકો, સ્વભાવ રૂપે તો કન્ટિન્યુઅસ જ છે, એટલે એક જ તત્વ છે. ભૂત ભવિષ્ય છે જ નહીં. અવસ્થાને આધારે તમે કહો છો કે આને ભૂતકાળ કહેવાય અને આને ભવિષ્યકાળ કહેવાય. એ ભૂત ભવિષ્ય વર્તમાનકાળ એ રિલેટિવ સત્યને આધારે છે. સમય તત્વ તો સાતત્ય છે. એવી રીતે આ જે સ્પેસ તત્વ છે એનું વિભાજન થઈ જ ના શકે. એવરીવેર સમય તત્વમાં તો ભૂત ભવિષ્ય વર્તમાન કાળ ત્રણ ભાગ છે,
ગતિ સહાયક માં ગતિ સહાયક અને સ્થિતિ સહાયક બે છે, એમ સ્થિતિ સહાયક માં પણ સ્થિતિ સહાયક ગતિ સહાયક બે છે, ઓલ્ટરનેટિવ એકબીજાના પૂરક છે. જ્યારે સ્પેસ તત્વ એવું છે કે જેનું કોઈ પૂરક જ નથી, કોઈ જગ્યા બ્રહ્માંડમાં એની જગ્યાએ આપણે સ્પેસ શબ્દ ના વપરાય. નરક લોકમાં સ્પેસ, દેવલોકમાં સ્પેસ, ટૂંકમાં 14 રાજલોકમાં સ્પેસ, પછી અલોક એટલે કે નિગોદમાં સ્પેસ અને સિદ્ધ ક્ષેત્રમાં સ્પેસ. એ સ્પેસ સિવાય તો બ્રહ્માંડ હોય જ ના શકે. એટલે સ્વામીજી આ બધું તો સમજાય છે અને વિઝ્યુઅલાઇઝ પણ થયું એવું લાગે છે, પણ એક્ઝેક્ટલી સમય તત્વને હું જોવા જાઉં છું તો તમને હું જે સમજો એ કહું કે એક્ઝામ્પલ તરીકે જ્યારે કોચ પડી રહ્યા છે અને એને એક ડેસ્ટિનેશન મળે છે, ભોગવટાની બિલીફનું એક સમય નક્કી થાય છે કે આટલા દિવસથી એટલા દિવસ ભોગવટાનો સમય છે, હવે એને તો કનેક્ટિંગ જે કુદરતના સંજોગોને જે જે માન્યતા વાળો ઈગો છે ડિસ્ચાર્જમાં એને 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 કનેક્ટિંગ કુદરત સંજોગો આપે છે અને એ બિલીફ એ પોતે ભોગવે છે. બરાબર. તો એમાં એમાં તો સમય તત્વનું સમય તત્વ તો વર્તમાનમાં છે, તો પછી ત્યાં આ તો એક નેચર ઓફ લો થયું. એને હું સમય તત્વ કહું, મને નથી લાગતું કે એને હું સમય તત્વ કહું. એ તો એક એક પ્રોસેસ છે. પરમાણુ ભેગા થવા વિખરાવું, પરમાણુ ભેગા થવા વિખરાવું, એ તો લો ઓફ નેચરમાં જાય છે અને સમય તત્વ આખું જુદું છે. કઈ રીતના થાય છે? તમે એમ કહો છો કે વર્તમાનમાં મારે સમય તત્વને જોવું, આકાશ તત્વ બંનેને કનેક્ટિંગ જોવા, અને જેને જેને સમય તત્વ જોતા આવડી ગયું એ પછી અવસ્થાને અવસ્થા પ્રત્યેને રાગદ્વેષ થશે જ નહીં, કારણ કે એને ખબર પડી જાય કે આ તો અવસ્થા ભેગી થવીને વિખાવી, અવસ્થા ભેગી થઈને વિખાવી, બીજું કશું છે જ નહીં આખા બ્રહ્માંડમાં. એટલે સમય તત્વ આ જે લો ઓફ નેચર કોઝ જયારે ભેગા થાય છે એમાં જે ડેસ્ટિનેશન નક્કી થાય છે એ લો ઓફ નેચર છે, એમાં સમય તત્વ નું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં એવું મને સમજાવો શું છે. એટલે કે તમારા વિઝનમાં સ્પેસ તો છે, સ્પેસ મેં કીધું આખા બ્રહ્માંડમાં છે, બરાબર છે? સ્પેસ સમજાઈ ગયું છે, સ્પેસ નહીં સમય તત્વ નું. એક મિનિટ, સ્પેસ તત્વ 14 રાજલોકમાં છે, નિગોદમાં છે અને સિદ્ધ ક્ષેત્રમાં છે, એટલે કોમન થઈ ગયું. હા, કોમન થઈ ગયું. ઓકે, હવે આ સ્પેસ તત્વની સાથે તમારી દ્રષ્ટિમાં જો સમય તત્વ સ્થિર થઈ જાય તો ભૂત ભવિષ્ય ના રહ્યું. એ પણ સમજાય છે. એ કેવળ જ્ઞાન. સ્વામીજી તમે કેવળ જ્ઞાનની વ્યાખ્યા આપી હતી કે સમય તત્વને અને આકાશ તત્વ બંને એક થઈ જાય, એ તો પણ દ્રષ્ટિમાં એક થવાનું છે. બાકી દ્રષ્ટિની તો વાત છે, કેવળ જ્ઞાન એ વ્યક્તિગત વિષય છે ને, દુનિયાનો વિષય થોડો છે. સ્વામીજી હું તમને પ્રશ્ન એવો પૂછું છું કે જયારે કોઝ માંથી ઇફેક્ટમાં કન્વર્ટ થાય છે ત્યારે જે ભોગવટાનો સમય નક્કી થાય છે, જે સમયનું જ્ઞાન માત્ર ડિસ્ચાર્જ ઈગોને છે, એમાં દ્રષ્ટિને કઈ જ લેવા દેવા નથી, તો જયારે કોઝમાંથી ઇફેક્ટ થાય છે ત્યારે જે ડેસ્ટિનેશન નક્કી થાય છે ભોગવટાનું, એમાં સમય તત્વનો રોલ છે કે એ નિષ્પક્ષપાતી છે કે એ વિતરાગત છે ત્યારે સમય તત્વ? સમય તત્વ વિતરાગ છે. વિતરાગનો તો પ્રશ્ન જ ક્યાં છે? છ તત્વ વિતરાગ છે, ફક્ત આ મિશ્ર ચેતન વાળો જ વિતરાગ નથી. છ તત્વો વિતરાગ જ છે ને, એ લોકો પાસે તો રાગદ્વેષ કરવાની સત્તા જ નથી, એ તો પરમેનન્ટ છે. નહીં, વિતરાગ એ મનુષ્યની દ્રષ્ટિનો પ્રશ્ન છે, એ નથી શરીરનો પ્રશ્ન, નથી આત્માનો પ્રશ્ન, એ નથી તત્વનો પ્રશ્ન. ના, તત્વનો પ્રશ્ન કઈ રીતે, તત્વ કઈ રીતે રાગદ્વેષ કરી શકે? સ્વામીજી એ સમજાય છે કે તત્વો અરૂપી, આ ચાર તત્વો અરૂપી છે, પણ તો તમે એવું શોરિટીથી કહી શકો કે જે કોઝમાંથી ઇફેક્ટમાં કન્વર્ટ થાય છે ત્યારે એ લો ઓફ નેચર પ્રમાણે ઓટોમેટિક સિસ્ટમમાં નક્કી થઈ જાય છે, સમય તત્વનો કશું જ રોલ નથી કે આને મારે 2 કલાકનો ભોગવટો આપો કે 5 કલાકનો આપો કે 10 કલાકનો આપો, એ કુદરતના કાનૂનમાં જ જાય ને? કાનૂનમાં જ જાય ને, એને સમય તત્વ સાથે કશું લેવા દેવા નથી ને? સમય તત્વ સાથે લેવા દેવા નથી, સમય તત્વ થી તમે તમારા ભોગવટાની લેન્થ નક્કી કરી શકો. એ તો લેન્થ પહેલા નક્કી થાય છે, પછી મને કુદરત સંજોગો આપે છે અવસ્થાના. પણ તમારું આઈડેન્ટિફિકેશન તો તમે કહેશો ને કે મને 2 મહિનાથી ભોગવટો છે, 2 દિવસથી ભોગવટો છે, એ કયા આધારે કહેશો?
ઇટ ઇઝ અ કેલ્ક્યુલેશન ઓફ ટાઈમ. એ તો ડિસ્ચાર્જ બુદ્ધિ બધું, કારણ કે એને જ આ બધું વર્ણન કરવાનો, બધું ભૂતકાળ ભવિષ્યમાં જવાનો સ્વભાવ તો ડિસ્ચાર્જ બુદ્ધિ નો છે. હું ભળી જાઉં છું, મારી અજ્ઞાનતા છે. એ બરાબર છે, પણ એનું આઈડેન્ટિફિકેશન તો સમયથી થશે ને, એમ કહું છું. હા સ્વામીજી, ત્યાં સમયથી જ થશે, એ બરોબર છે. આ દુનિયાનું જે તંત્ર ચાલે છે, સમય વગર કેવી રીતે ચાલે, કેવી રીતે ચાલે? સ્વામીજી બસ હવે એટલે એ જ, હવે આ બાજુ જેને સંજોગો સાથે ડિસ્ચાર્જ ઈગો છે, ત્યાં સમયની વેલ્યુ છે, કલાકની વેલ્યુ છે, મિનિટની વેલ્યુ છે. અને જ્યાં હું જ્યાં વિજ્ઞાન સમજવાનો પ્રયત્ન કરું છું, ત્યાં સમય તત્વમાં મને સમયની વેલ્યુ નથી, એવું કહી શકાય? તો અનુભવી જ્ઞાનીઓ એટલે કહે છે કે જે વર્તમાનમાં રહે એ જ્ઞાની, વર્તમાનમાં જે સમય તત્વને ઓળખે એને હું જ્ઞાની કહું, એવું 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 કહી શકાય નહીં. હા, એટલે મેં મારી રીતે સંશોધન શું કર્યું છે, છ તત્વની અંદર, કે આત્મા સિવાયના પાંચ તત્વો વત્તા નામ, નેમ ઓફ ધ પર્સન, ટાઇટલ ઓફ ધ પર્સન, ટાઇટલ ઓફ ધ ક્રીચર્સ, પાંચ તત્વો વત્તા ટાઇટલ, એનું નામ સંસાર, અને પાંચ તત્વો વત્તા આત્મા, નામ નહીં, એનું નામ મોક્ષ. નામ છે તો માલિકી છે, નામ છે તો રાજદેશ છે, નામ છે તો કર્તાપણું છે, નામ છે તો પાંચ ઇન્દ્રિયો છે. કારણ કે નામ છે તો એની અજ્ઞાન લઈને જ આવેલો છે, એટલે એ અજ્ઞાન પાછું સમયે સમયે જીવતું થવાનું જ છે. નામનો સવાલ નથી, નામ તમારી દ્રષ્ટિમાં જીવતું છે. નામ અને નામની માયા, એનું નામ સંસાર, અને નામ અને નામની માયા નથી અને શુદ્ધાત્મા પદ છે, એનું નામ મોક્ષ. ઓકે ઓકે સ્વામીજી, હું હવે આગળ પાછું થોડુંક એનાલિસિસ કરીશ, પછી તમને પાછું પૂછીશ. ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જસવંતીબેન. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. હું મારી સમજણ બરાબર છે કે કેમ એ જાણવા માંગુ છું. ઓકે. જ્યાં સુધી અજ્ઞાન છે આપણી પાસે, ત્યાં સુધી આપણે અજ્ઞાન કાઢવાનું પુરુષાર્થ દ્રષ્ટિથી, જ્ઞાન અને દર્શન રૂપી જ્ઞાનનો ઉપયોગ કરીને કાઢવાનું છે અજ્ઞાન, બરાબર? બરાબર. હવે જો કેવળ દર્શન થઈ જાય અને બીજ પડી જાય છે સ્પષ્ટ વેદન, બરાબર, છતાં પણ જો કોઈનો ભોગવટો બાકી રહ્યો, કર્મનો ભોગવટો, તો એને બીજા અવતારમાં સ્પષ્ટ વેદન નો બોન્ડ નહીં થાય, પણ એને ભોગવટા પૂરા કરવા માટે અવતાર બીજા લેવા પડે, બરાબર? આ રાઈટ છે મારું? ભવિષ્ય કે ભૂતકાળ હોતો નથી અને પ્રતિષ્ઠિત આત્માનું વિલન થઈ જાય છે, બરાબર? એટલે પ્રતિષ્ઠિત આત્મા, ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા હોય છે, જે આપના ચાર ઘાતી કર્મ ના કારણે એ ભોગવી રહ્યો છે એના ભોગવટા, બરાબર? અઘાતી કર્મ ભોગવી રહ્યા છે. હવે જ્યારે કેવળ દર્શનની અંદર આપ બોલો છો કે ટાઈમ અને સ્પેસ એક થઈ જાય, એટલે કેવળ દર્શન થાય જે 40 મિનિટ્સ નો, કેવળ જ્ઞાન, તો 40 મિનિટ્સ નો વિક્ષેપ આવવો જોઈએ નહીં. તવે જો કોઈને કેવળ દર્શન, કેવળ જ્ઞાન થવાનું હોય, સપોઝ કે 11 વાગે થવાનું છે, તો 10 વાગે 11 ના ટાઈમમાં, 10 થી 11, બરાબર, 10 થી 11 ના ટાઈમમાં એની દ્રષ્ટિની અંદર સમય અને સ્પેસ તત્વ એક થઈ જાય,
ત્યારે જ કેવળ દર્શન થાય એમ તમે કહેવા માંગો છો? કેવળ જ્ઞાન, સોરી મારથી કેવળ દર્શન બોલાઈ જાય છે, કેવળ જ્ઞાન થઈ જાય એવું કહેવા માંગો? એટલે અમારી સમજણ બરાબર છે? પણ એ તમે જે થઈ જાય છે જે પ્રક્રિયા બોલો છો ને એ પુરુષાર્થ રૂપે કાઉન્ટ નહીં કરવાની, એને બટ નેચરલ કહેવાનું. લાસ્ટ સ્વભાવથી ફ્રોમ બર્થ ટુ ડેથ ઇઝ અ બટ નેચરલ, સો પ્રેઝન્ટેશન ઇઝ નોટ કનેક્ટેડ વિથ એની કાઇન્ડ ઓફ પુરુષાર્થ ઇન અ લાસ્ટ બર્થ. રાઈટ, એ તો મેં તમને કીધું કે વેન યુ સ્પીક, વેન યુ સ્પીક પછી આમ પછી આમ, એટલે લોકોને શું લાગે કે યુ આર ટોકિંગ અબાઉટ ધ પુરુષાર્થ. એટલે ઇટ ઇઝ નોટ અ પુરુષાર્થ, ઇટ ઇઝ અ ઓટો મોડ સિસ્ટમ અપ ટુ ધ નિર્વાણ. From, from born to death, not death but nirvan, it is a totally auto mode and there is no pratishthat atma in the last birth. At least first vedan pachi badu swabhav thi thatu hoy em kevanu ne? It is auto mode. Acha acha, nahi tamari aa apna gujarati ma english ma kahiye but natural. Bara ta to mane samjhav તમને કેવી રીતે એ કરવું એ માટે થઈ જાય છે, એટલા માટે મારી અન્ડરસ્ટેન્ડિંગ આ હતી એટલે મેં પૂછી લીધું કે મારી આ સમજણ બરાબર છે કે નથી એ જાણવા. ઓકે, જય સચિદાન. રમેશભાઈ અને પછી વિનોદભાઈ તમારી વિડીયો કરજો પ્લીઝ. અને રમેશભાઈ વચ્ચે અવાજ આવે છે. दृष्टि की बात करते हैं कि भी जो है हमको दृष्टि ठीक करने की है. Yes. तो जो हमारे मन में विचार आते हैं उनका तो हमें पता चलता है, जहां भी हमारे शब्दों का स्पंदन होता है अंदर वो विचार है. तो दृष्टि का ठीक करने का एक तो तरीका ये है कि जब भी विचार आए तो उसके अंदर जहां भी ये अज्ञान छुपा हुआ, अज्ञान है जहां भी, उसके अंदर नजर आता है कि ये उसके अंदर उन शब्दों के पीछे जो भी अज्ञान है कि भी मैं कौन हूं या ये संसार कौन चला रहा है, कुदरती रचना, वो सब देख के एक एक शब्द के संयोग के अंदर हम उसको क्लियर करते जाएं और धीरे धीरे हमारा अज्ञान निकलेगा. सेकेंड तरीका ये हो सकता है, ये पॉसिबल है कि नहीं मुझे पता नहीं है, लेकिन एक एक वर्ड को न देखते हुए एक दृष्टि को डायरेक्टली सीधा करने का कोई, सही करने का कोई उपाय है? क्योंकि आपने पहले ऐसा मेंशन किया है कि भी जो है 48 मिनट्स के अंदर आप नंबर 7 से 12 तक पहुंच सकते हो अगर पुरुषार्थ है तो. तो वो तरीका क्या है? उसके अंदर तो ऑब्वियसली एक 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 विचार को आप देख कर उसमें से ज्ञान निकालने का प्रोसेस है वो, या कि डायरेक्टली उसके अंदर इसका दृष्टि का शुद्धिकरण हो जाता है? नहीं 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 नहीं, वैसे भी हमको अभी भी ये आध्यात्म विज्ञान के अंदर एक एक शब्द को तो समझने की बिल्कुल आवश्यकता नहीं है, आज भी नहीं है. शब्द तो अनुभव को व्यक्त करने का एक माध्यम है, शब्द वो अनुभूति नहीं है और शब्द ज्ञान भी नहीं है. मगर हाँ, ज्ञान को व्यक्त करने का माध्यम है या तो अनुभूति को व्यक्त करने का माध्यम मात्र है. शब्द खुद तो जड़ है, उसमें कोई पावर नहीं है. मगर हाँ, व्यक्ति के मुंह से निकलता है और जब सामने वाले व्यक्ति सुनती है तो इनको इफेक्ट होती है, बिकॉज दे अंडरस्टैंड, दे अंडरस्टैंड के उसका मीनिंग क्या है. तो आफ्टर ऑल तो मीनिंग का ही इम्पोर्टेंस है. शब्द में जो बोल रहा हूँ मैं इनर वर्ड का बोल रहा हूँ, विचार का, बाहर के वर्ड नहीं, अंदर जो विचार हो, बाहर का वर्ड को या विचार, विचार जो है ने, मैं आपको बताऊं पहले हम इसको शब्द जरूर कहेंगे व्यवहार की भाषा में, मगर विचार
विचार जो साइंटिफिक जो प्रोसेस होती है ना वो अनकवर की प्रोसेस है, अनकवर होता है और अनकवर होता है वो उनको दिखता है, अनकवर होता है दिखता है, दिखता है वो अपनी भाषा में वो प्रेजेंट करता है इन इन टर्म्स ऑफ लैंग्वेज। इनको दिखता है वहां शब्द से नहीं दिखता है, मगर उनको देखने के बाद जो दिखा वो प्रेजेंट करने के लिए तो वर्ड चाहिए ना। सो एट दैट टाइम दे यूज, जैसे केवल ज्ञान में उसको, जैसे कोई केवल ज्ञानी को दुनिया दिखे। अभी आपने प्रश्न किया कि आपको आपको यहां से 1,00,000 किलोमीटर दूर क्या दिखता है, तो जो दिखेगा वो कहेगा, तो वो शब्द रूप नहीं है, मगर प्रेजेंट करना है तब तो वर्ड सही है ना। तो मूल जो दृष्टि है वो अनकवर होती है और इसको व्यक्त करने के लिए शब्द होता है। तो जब अनुभूति का मार्ग है वो बियॉन्ड वर्ड्स है बट ऑन अ बेस ऑफ रियलाइजेशन है, और जब धार्मिक और सामाजिक मार्ग है उनमें शब्दों की वैल्यू होती है, क्योंकि शब्दों की पकड़ से ही आगे बढ़ना है, या शब्दों की पकड़ से आगे नहीं बढ़ना है, या शब्द सिर्फ प्रेजेंटेशन का माध्यम है, शब्दों की कोई वैल्यू अध्यात्म में नहीं है एक्सेप्ट प्रेजेंटेशन, या अनुभूति की वैल्यू रियलाइजेशन। अनकवर योर विजन दैट इज टू बी कॉल्ड एक्सपीरियंस इन अ स्पिरिचुअल। तो शब्दों की कीमत व्यक्त करने के लिए है, और हमको यहाँ अध्यात्म के मार्ग में हम जब साइंस की बात करते हैं तो अनुभूति ही इंपॉर्टेंट है, शब्द तो एक सपोर्टर है सपोर्ट करने के लिए, आप समझे ना। जैसे मैंने कहा कि भी आपको कुदरती रचना देखना है तो मैंने व्यक्त किया वो शब्द है, अफकोर्स शब्द है, आपने सुना वो भी शब्द है, मगर जो अनुभूति आएगी उसमें शब्द नहीं आएगा। यू हैव टू रियलाइज द फैक्ट ऑफ यूनिवर्स, बट जब आपको प्रेजेंट करना है तो फिर यू कैन यूज द वर्ड्स। तो अनुभूति अनुभूति है वो बियॉन्ड वर्ड्स है, बियॉन्ड एक्शन है, बट डिपेंड ऑन योर विजन एंड क्लैरिटी ऑफ योर विजन, बट व्हेन यू प्रेजेंट इट इट रिक्वायर्ड द वर्ड्स। तो शब्द और क्रिया के बियॉन्ड अनुभूति है, एक्शन भी नहीं होती, एक्शन भी जड़ का गुण है और शब्द भी जड़ का गुण है, अनुभूति जड़ का गुण नहीं है, वो ज्ञान दर्शन है। तो दिस इज साइंटिफिकली डिफरेंसेस, शब्द और क्रिया दोनों जड़ की क्वालिटी है, अनुभूति वो ज्ञान दर्शन की क्वालिटी है, दोनों कभी एक नहीं होगी। तो प्रेजेंटेशन के लिए यू कैन यूज द वर्ड, यू कैन यूज द एक्शन, इट इज ओके। तो इसी प्रकार मैंने कहा ना कि अनुभूति वो बियॉन्ड वर्ड्स है। अभी आपको और क्या प्रश्न करना है, या तो कनेक्टेड क्वेश्चन या काउंटर क्वेश्चन। जी, तो इसमें मेरी जो समझ अभी है कि जैसे मेरे अंदर मान लीजिए एक विचार उठा, कोई खाने की चीज देखी जो बहुत अच्छी है, मुझे अंदर विचार आया कि बहुत अच्छी है, तो जो दृष्टि के शुद्धिकरण की मेरी प्रोसेस है, या तो ये विचार आया कि बहुत अच्छी है, या कोई विचार आया कि भाई मुझे वहां जाना है, मुझे ये करना है, तो मेरी जो अंडरस्टैंडिंग है कि जब ऐसा विचार उठता है तो कोई चीज अच्छी लगी तो मुझे ये देखना कि भी मुझे अच्छी लगी, ये मेरे पहले अज्ञान के कारण, मोहनीय कर्म के कारण मुझे अच्छी लगी और मैं शुद्धात्मा हूं, और ये जो कुदरती रचना बनी जो मुझे अच्छी लगी ये मोहनीय कर्म के कारण हुई, या मुझे ऐसा विचार आया कि मुझे ये करना है तो नहीं मैं करने वाला नहीं हूं और ये विचार आया पहले किसी अज्ञान के कारण, ऐसा विचार आया कि भी जो है ये मुझे ऐसा करना है लेकिन मैं करने वाला नहीं हूं, और ये कुदरती रचना के हिसाब से ऐसा विचार बना और ये आके चला गया। तो ये एक एक जैसे जैसे अंदर विचार आता है तो उसके अंदर वो, जैसे आपने बताया कि भी जो मेरी पहले की जो मेरी अनुभूति थी, अज्ञान की जो अनुभूति थी मेरी, उसके कारण अब एक एक विचार उठ रहा है, तो उसके अंदर जो मेरी अज्ञान की अनुभूति मेरी मैनिफेस्ट हो रही है उन अंदर के वर्ड्स के अंदर, उसको देख लेना है और मैं उससे अलग अपना ज्ञान विज्ञान मुझे एस्टैब्लिश करना है। तो ये प्रोसेस है। और यह सेकंड, अगर आप बोलते हैं कि भी जो है जो कुदरती रचना को डायरेक्टली देखने का अलग से कोई प्रोसेस है जो कि डायरेक्ट प्रोसेस है जिसमें एक एक विचार को ना देखना पड़े और उसके अंदर अलग ना करना पड़े, तो वो मुझे डिफरेंस बताइए क्या है वो। हाँ, क्योंकि जब आप अवस्था के डिटेल में जाओगे तो दे क्रिएट सो मेनी पजल्स एंड प्रॉब्लम्स इन योर लाइफ,
you have no solution about the any action and reaction and the words, because it is depend on law of nature and depend on your previous birth course. How you can tell it today? क्या सॉल्यूशन दोगे आप? The solution तो मेरे हिसाब से यही बना कि मुझे कोई चीज अच्छी लगी या खराब लगी तो वो मेरा मोहिनी कर्म का इफेक्ट है भी, और वो कुदरती रचना के हिसाब से कि पहले जो भी चार्ज उस हिसाब से हुआ था, अच्छे बुरे का मैंने एक जो मेरी मान्यता थी उसके कारण अब ये एक कुदरती रचना बनी जिसके कारण ऐसा विचार उठा, और उसको कुदरती रचना उस तरह से मैंने देखा कि भी ये कुदरती रचना है, पहले के चार्ज के हिसाब से बनी और ये चली गई और मैं उससे अलग शुद्धात्मा हूँ। तो ये मेरी अंडरस्टैंडिंग है अभी। तो मैंने बच्चों कहा कि कुदरती रचना को कुदरती रचना के रूप में देखो, फिर कहे फिर थॉट्स के रूप में हो, स्पीच के रूप में हो, एक्शन के रूप में हो, जो भी है, मगर एक ही पैकेज कुदरती रचना। व्हाई यू डिवाइडेड इन योर विजन? विजन में तो एक ही रखो, विचार के रूप में, वाणी के रूप में, बर्तन, वो प्रकृति की बात है। हमारा विजन तो एकदम स्टेबल होना चाहिए कि कुदरती रचना है, क्योंकि मन वचन का है वैसे भी कुदरती रचना है, the whole package, and from birth to death, why be divided and division? Why? कुदरती रचना तो देखा, लेकिन वो उसके पीछे एक साथ में एक एनालिसिस होता है कि भी जो है ये इस कारण से एक कुदरती रचना बनी कि भी मोहनीय कर्म था, उसकी सुख दुख की मान्यता थी जो खड़ी हुई, उसको और डिटेल में थोड़ा। मेरा कहने का मतलब होता है क्यों एनालिसिस करते हो, ये मेरे को समझ में नहीं आता। वाह, तो वही समझना है कि भी उसको फिर खाली कुदरती रचना में कैसे देखना है। अभी तो मेरा प्रोसेस ये है, अभी तो मेरा प्रोसेस, मेरा एक मिनट, मेरे मन वचन काया या दुनिया की कोई भी व्यक्ति का मन वचन काया जो कुछ भी करता है, उनका क्रिएटर, ऑपरेटर, डिस्ट्रॉयर कुदरत है, और इसको इसी भी हम कुदरती रचना के रूप में देखते हैं। एनी पर्सन ऑफ द वर्ल्ड, ठीक है, ठीक है, और इट इज अ फैक्ट। तो हमको डिविजन करने की क्या जरूरत है कि क्यों विचार आया, कैसे विचार आया, कितनी बार आया, अच्छा आया, बुरा आया, अच्छी स्पीच हुई, बुरी स्पीच हुई, अच्छा व्यवहार किया, बुरा व्यवहार किया हमने या दूसरे ने, यही तो रिलेटिव सत्य है। Why you enter in relative satya? Unnecessary. And they create so many puzzle. You have no solution. यही तो पहले भी तो हम करते थे। मैंने पहले बार बार कहा है कि don't enter in a man vachan kaya. Don't enter. Don't touch. हमको मन वचन काया को न बदलना है, न सुधारना है, न परिवर्तन करना है, हमको तो सेपरेट होना है। तो डिटेलिंग में क्यों जाएंगे? हमको मन वचन काया के कोई भी फील्ड में अगर एक्सपर्ट बनना है तो वी गो थ्रू द प्रोसेस इन डिटेलिंग, आई एक्सेप्ट यू, मगर हमको तो मुक्त रहना है। ये कॉन्सेप्ट, मुक्त रहना अलग बात है और सुधारना अलग बात है। सुधारने के लिए इन्वॉल्व होना जरूरी है, मुक्त रहने के लिए इन्वॉल्व होना जरूरी नहीं है। और जितना भी इन्वॉल्व होंगे, दे क्रिएट सो मेनी पजल एंड यू हैव नो एनी परमानेंट सॉल्यूशन एक्सेप्ट कुदरती रचना। तो खाली कुदरती रचना देखना है, उसके अंदर कोई फर्दर एनालिसिस आगे पीछे का नहीं करना है, रिक्वायर नहीं है, रिक्वायर नहीं है। मेरे आगे बढ़ने के लिए स्पिरिचुअल पाथ में हमको प्रकृति को बाईपास करना है, प्रकृति को डिटेल से समझने की जरूरत नहीं है, क्योंकि उसका क्रिएटर, ऑपरेटर, डिस्ट्रॉयर तीनों कुदरत है। हाँ, पिछले अवतार के कर्म के फल स्वरूप मिला है, वो करेक्ट है, मगर आज जो मन वचन का आया और पूरी अवस्था है वो तो कुदरत की है, और हम कुदरत की देखते हैं, फिर क्या तकलीफ है? नो मालिकी भाव, नो कर्ता भाव, तो फिर नो राग द्वेष। तो ये जो अंदर डिटेलिंग और एनालिसिस होता है, इस प्रोसेस को क्या बंद करने का है कि या इसको भी उदय कर्म समझ के, इसको भी कुदरती रचना समझ के देखना है, कैसे देखना है इसको? अगर प्रकृति अपने उदय कर्मों में एनालिसिस लाई है तो हमको इसको एनालिसिस करने वाली प्रकृति को कुदरती रचना देखना है, इसको स्टॉप करना, स्टार्ट करने की जरूरत नहीं है, उनको कुदरती रचना के रूप में देखो, वो प्रोसेस करती रहेगी, एक दिन अपने आप शांति हो जाएंगी, क्योंकि जैसा जैसा कुदरती रचना होगी कॉज के अंदर ऐसे इफेक्ट आएगी, दैट्स इट। हमको सेपरेट रहना है, दैट इज द इंपॉर्टेंट थिंग। ठीक है।
उधर प्रकृति को किसमें इन्वॉल्व होना है, जैसे आप डॉक्टर हैं, डॉक्टर के हिसाब से आपको मेडिकल फील्ड में आप डीप जाते हैं, कुछ पेशेंट के एनालिसिस में भी डीप में जाते हैं, दो चार बार उसको ऑब्जर्व करने के बाद भी मालूम नहीं होता है कि एक्चुअली उसको क्या प्रॉब्लम है, तो डीप में जाते हैं। मगर आपको डीप में जाने वाले को कुदरती रचना के रूप में देखना है, आप डीप में गए ऐसा देखने की, सोचने की, समझने की जरूरत नहीं है। ओके, इट इज अ मैटर ऑफ प्रकृति, नॉट अस। हमको प्रकृति से मुक्त रहना है, प्रकृति का एनालिसिस नहीं करना है, और प्रकृति एनालिसिस करती है अपने संजोगों का, व्यवहारों का, वो उनका स्वभाव है, वो भी कुदरती रचना ड्यू टू द सर्कमस्टेंसेस। ओके, एक प्रश्न और पूछ सकते हो? या प्लीज प्लीज। ये जो बोलते हैं कि भी जो है हम मन वचन काया को बदल नहीं सकते हैं, तो वो एक लेवल पे समझ में आता है, लेकिन कुछ उसके अंदर बात फिट नहीं होती है। जैसे कि आपने जैसे बताया कि भी जो है 48 मिनट्स आप किसी चीज का ध्यान करो तो आपको मिल सकती है, 48 मिनट्स के अंदर जो हमारी अगर दृष्टि बदले तो दृष्टि जैसे बदलती है तो सृष्टि बदल जाती है, तो हम 48 मिनट्स के अंदर हम 7 से 12 तक पहुंच सकते हैं। तो अगर दृष्टि हम बदल सकते हैं तो उसके साथ हमारे विचार तो बदलेंगे ही, सब कुछ बदलेगा, दृष्टि के साथ सृष्टि बदलेगी, तो ये कैसे मैच हुआ फिर कि भी जो हम अपने मन वचन काय को बदल नहीं सकते, 48 मिनट्स में हम दृष्टि बदल सकते हैं और 7 से 12 तक पहुंच सकते हैं, तो उसके साथ ऑटोमेटिकली विचार भी बदल गया, हमारा बिहेवियर भी बदल जाएगा उसके साथ में, तो ये थोड़ा समझाइए। हाँ हाँ, देखो देखो, सबसे पहली बात ये कि 7 से 12 की जो बात है वो ओनली उपयोग की बात है, यहाँ मन वचन काय कोई सब्जेक्ट ही नहीं है। आफ्टर 7 नो सब्जेक्ट ऑफ माइंड स्पीच एंड एक्शन। आपको 100% हर संजोग में 100% सेपरेट रहना है और शुद्धात्मा में स्थिर रह के प्रकृति को 100% कुदरत, कुदरती कानून और कुदरती रचना के रूप में देखना है, या मन वचन काया का कोई सब्जेक्ट अस्तित्व ही नहीं होता है आफ्टर 7, और जो भी होता है इसको 100% देखना है, कुदरती रचना, कुदरती कानून और 6 तत्व से 100%। तो इसीलिए वहां मन बुद्धि चित्त अहंकार की कोई बात ही नहीं है, स्पीच की बात नहीं है, एक्शन की बात नहीं है, आफ्टर 7 होती ही नहीं है, सेपरेशन होता है, सेपरेशन। अभी ज्ञान हो गया, 7th तक आपको ज्ञान हो गया, पूरा विज्ञान समझ में आ गया कि आखिर मैं क्या हूं, प्रकृति क्या है और ये कुदरत क्या है, समझ में आ गया आपको 100%। अभी 100% समझ में आ गया अप टू 7, बाद में 100% उपयोग करना है। अगर वो उपयोग आपको 48 मिनट रहा तो केवल दर्शन हो गया, वो भी 100% अप टू कंटिन्यूअस विदाउट ब्रेक 48 मिनट्स, दैट्स इट। और वहां तक ही पुरुषार्थ है, केवल ज्ञान में पुरुषार्थ नहीं है। नहीं, वो बात तो मुझे समझ है, उसमें कोई डाउट नहीं है, लेकिन मेरा प्रश्न ये है कि भी जो है हम बोलते हैं कि भी मन वचन काया में कोई फेरफार नहीं होता, लेकिन जैसे जैसे इस ज्ञान को समझते हैं तो वैसे हमारा दूसरों के प्रति एटीट्यूड और हमारे जो विचार हैं, भाव हैं, अपने आप ऑटोमेटिकली चेंज करते हैं। तो जैसे हम इस विज्ञान को समझने की कोशिश करते हैं और हमारा वो समझ खुली होती है, विज्ञान खुला होता है, तो वो हम देखते हैं कि भी विचार बदल जाते हैं। तो उसमें हम ऐसा कहें कि भी जो है विचार बदलने की जरूरत नहीं है, विचार बदले नहीं जा सकते, तो ये थोड़ा मैच नहीं हुआ कि भी हम अपना दृष्टि बदलने से हमारे विचार भी बदल जाते हैं, चाहे वो 5 to 7 में हो, चाहे फिर 8 to 11 में हो, उपयोग करेंगे तो भी उसमें मुझे लगता है कि हमारे विचार में और बिहेवियर में जैसे जैसे उपयोग करेंगे विज्ञान का, वैसे वैसे उसमें बदलाव ऑटोमेटिकली आएगा। तो ये बदल नहीं सकने की बात समझ में आई कि जैसे जैसे हमारा पुरुषार्थ होगा उस पुरुषार्थ के साथ ऑटोमेटिकली हमारे विचार और बिहेवियर बदलेगा। देखो अभी एक कॉन्सेप्ट क्लियर समझ लो, भाव से मेरा मन वचन काया मैं बदल सकता हूं फॉर नेक्स्ट बर्थ, नॉट फॉर दिस बर्थ, ये तो साइंस है। मैं अपने भाव से मेरा नेक्स्ट बर्थ का मन वचन काया चेंज कर सकता हूं, वो साइंस है जो बार बार कह रहा हूं। नहीं, इसमें ये बर्थ में विचार बदलने का मतलब क्या है, थॉट प्रोसेस इज ऑटो मोड। नहीं, लेकिन इस भवकाय में बोल रहा हूँ
इस भ्रम में ही, जैसे मान लीजिए मेरे को ये समझ नहीं थी तो मुझे पहले ऐसा आता था कि भाई उसने मेरे को ऐसा कर दिया, मैं उसको ऐसा कर दूंगा, उसको दिखा दूंगा, बता दूंगा, ऐसे विचार मेरे मन में आते थे। अब मेरे पास अगर ये विज्ञान नहीं होता तो वही विचार मेरे अंदर चलते रहते। अब मुझे ये विज्ञान मिला कि भाई जो है मैं करता नहीं हूँ, वो करता नहीं है, और जो जो होता है वो उसका नेचुरल हो रहा है, तो फिर मेरे वो विचार इसी भाव में बदल गए ये। और जितना जितना मैं इस विज्ञान को उपयोग करूंगा उतने उतने मेरे वो विचार बदलते जाएंगे और जा रहे हैं, उसको देखते हैं। वो विज्ञान नहीं होता और इसका जितना जितना एप्लीकेशन करेंगे उतने वो विचार भी इसी भाव के अंदर बदल रहे हैं। तो इसको हम अगले भाव के अंदर बदलेंगे ऐसा कैसे बोल सकते हैं? और जितना मैं पुरुषार्थ करूंगा विज्ञान का उतना ही वो बदलता जाएगा, ऐसे मेरे मेरी समझ में आता है और मेरे ऑब्जर्वेशन में आता है। नहीं, तो आपने बहुत सिंपल प्रश्न बोल दिया कि जैसे मैं 5 से 10 साल का था तब मेरा विचार ये था, 10 से 20 साल था तब विचार ये था, 20 से 30 साल था तब विचार ऐसा था, 30 से 40 साल था तब विचार ऐसा हुआ, अभी 40 से 50 साल हुआ था ऐसा हुआ, फिर 50 से 60 साल हुआ तो चेंज हुआ। ये चेंज है कि इट इज बट नेचुरल प्रोसेस? नहीं, इट इज नॉट बट नेचुरल। अगर वो विज्ञान नहीं होता तो चेंज नहीं होता। विज्ञान की बात नहीं करता हूँ, मैंने नॉर्मल एग्जाम्पल दिया। एक व्यक्ति को 1 से 10 साल का विचार, 10 से 20 साल, 30 से 40, 40 से 50, 50 से 60, क्या विचार एक ही रहेंगे, बदलते रहेंगे? मैच्योरिटी के फॉर्म में बात कर रहा हूँ। कुछ हिसाब से बदलते रहेंगे, जैसे मतलब बच्चा है तो उसको खेलने के लिए के साथ है। मैंने वर्ड यूज किया मैच्योरिटी के टर्म से। मतलब मैच्योरिटी किस टाइप की मैच्योरिटी? एज मैच्योरिटी, आई एम टॉकिंग अबाउट द एज मैच्योरिटी। नहीं, एज मैच्योरिटी के हिसाब से बदलेंगे, बिल्कुल बदलेंगे। दैट तो आप इसको बदले, आप इसको पुरुषार्थ मानोगे? नहीं, वो पुरुषार्थ में नहीं जाएगा, वो तो अज्ञान के साथ जो बदल रहे हैं, लेकिन जो पुरुषार्थ के साथ, पुरुषार्थ की वजह से हमारे भाव को ऐसा नहीं लगता है? आपको ऐसा नहीं लगता है कि विज्ञान मिला वो भी कुदरती रचना है? नहीं, कुदरती रचना है, लेकिन उसके बियॉन्ड जो पुरुषार्थ है वो तो अपने हाथ में है। तो इसीलिए मैं कहता हूँ आपको जो विज्ञान मिला वो भी कुदरती रचना है, और विज्ञान के साथ जुड़े हुए विचार मिले वो भी कुदरती रचना है। एनालिसिस एंड एक्सपीरियंस इज योर ओन कैपिटल, मगर जो आपने सुना, हमने बोला, आपने सुना और आपने पाया, ये सब कुदरती रचना है। आपने उसके बाद आपने इसका यूज किया थ्रू योर विजन, दैट इज योर पुरुषार्थ, दैट इज योर एक्सपीरियंस, राइट। मगर मैंने कहा और आपको मिला, ये सब कुदरती रचना है। वो कुदरती रचना है, उसका कोई इफेक्ट नहीं होगा, उसका कोई इफेक्ट नहीं है। मतलब वो खुद ही इफेक्ट है ना? नहीं, वो तो इफेक्ट है, लेकिन उसको मैं जितना यूज करूंगा उसके बेसिस पे मेरे विचार और मेरा बिहेवियर जो चेंज होगा वो तो इस जन्म में होता है। जितना मैं उसको यूज करूंगा, जितना मैं उसको, हम जिसको विचार बोलते हैं ना, एक्चुअली विचार है वो व्यवहार भाषा में इसको जैसे कि विचार कहते हैं, इसको अध्यात्म भाषा में ज्ञान दर्शन का उपयोग कहते हैं, और लौकिक भाषा में इसको विचार बोलते हैं। वो विचार नॉर्मल भाषा है, नॉर्मल भाषा में इसको विचार ही कहेंगे, यहाँ ज्ञान दर्शन का उपयोग कहेंगे, क्योंकि ज्ञान और दर्शन से बड़ा कोई उपयोग नहीं है। मगर लो लेवल में लौकिक भाषा में उसको हम विचार करते हैं, थॉट, बाकी दर्शन है, ज्ञान और दर्शन है, विचार नहीं है। मगर हाँ, लौकिक भाषा में इसको विचार कहेंगे, क्योंकि वो तो अपने आप प्रकट होता है, देखते हैं ना अवस्था को, देखते हैं अपने आप विचार प्रकट हो जाते हैं। कैसे? अपने ज्ञान दर्शन के मुताबिक। अगर मेरे अंदर मोह है और मैं कोई लेडीज को देखूंगा तो अपने इसी प्रकार के विचार आ जाएंगे, अगर कोई सन्यासी देखेंगे तो नहीं आएंगे जी। तो ये ज्ञान दर्शन की बात है, मगर व्यवहार भाषा में इसको विचार बोल सकते हैं। हम विचार किसको कहते हैं आध्यात्मिक भाषा में? नहीं करना है तो भी आता है और करना है तो भी नहीं आएंगे, वो विचार है, वो रिकॉर्डेड है। और ज्ञान दर्शन को हम उपयोग कहते हैं, एप्लीकेशन, यूज योर ज्ञान दर्शन, व्हाट एवर यू हैव टुडे इन योर बैलेंस, इन योर कैपिटल, यू कैन यूज इन अ सर्कमस्टेंसेस, इसको हम पुरुषार्थ कहते हैं। तो विचार से तो बहुत ऊपर है ज्ञान दर्शन, विचार तो बहुत, आप कहे ना एक व्यवहार शब्द है, विचार से ज्ञान दर्शन बहुत ऊपर है, मगर लौकिक भाषा में लोग नहीं समझ पाते हैं तो इसको विचार बोलते हैं।
मैं इसीलिए मैंने कहीं सालों से विचार शब्द को छोड़ के मैंने दृष्टि का प्रयोग किया और दृष्टि के अंदर विजन शब्द का प्रयोग किया, विजन। सो विजन इज मोस्ट इंपॉर्टेंट फॉर योर पुरुषार्थ, नॉट थॉट, स्पीच एंड एक्शन। अभी तक हमने विचार के ऊपर भार दिया था, उससे पहले नीचे था तो स्पीच के ऊपर भार दिया था, उसके नीचे जाओगे तो एक्शन के ऊपर भार दिया। मैंने तीनों से ऊपर लेके विजन के ऊपर भार दिया, मन वचन काय के ऊपर नहीं। और वैसे भी हमारे शास्त्रों में लिखा गया है जैसी दृष्टि वैसी सृष्टि, जैसा विचार वैसी सृष्टि नहीं लिखा गया। राइट। मगर लोग इसको, इसकी भेद रेखा को नहीं समझ पाए। नहीं, मैं वही कह रहा हूं कि जो जैसा मेरा ज्ञान दर्शन जो मैं उपयोग करूंगा, चाहे वो पहले का गलत ज्ञान दर्शन है, तो वो अगर उपयोग में आएगा तो मेरे एक तरह के विचार उठेंगे, और अगर मैं अभी का सही ज्ञान दर्शन यूज करूंगा तो मेरे मेरे दूसरे तरह के विचार उठेंगे। ये सही है बात? ऐसा ऐसा आपको दिखेगा अभी। यहाँ दर्शन से, दृष्टि से दिखता है, आपको विचार करने की जरूरत नहीं है। लो लेवल का हो तो वही दिखेगा, उसमें अगर डुअरशिप आ गई तो आप कर्ता कहोगे मैंने किया है, और विजन की बात करोगे तो वहां डुअरशिप नहीं रहेगी, वहां डुअरशिप नहीं रहेगी, ये आपको दिखेगा। सी, विजन इज अ डिफरेंट थिंग एंड थॉट इज अ एक्टिंग प्रोसेस। या एक्टिंग नहीं है, विजन में एक्टिंग नहीं है। फिर ओनरशिप में जाओगे, डुअरशिप में जाओगे तो फिर एक्टिंग में आ जाओगे। तो इसका एग्जांपल देके बताएंगे। विचार तो अपने आप दृष्टि से उठते हैं, वो इम्पोर्टेंट नहीं है, विजन इज इम्पोर्टेंट। और बहुत सारे विचार आएंगे, वन टाइप के नहीं, सो मेनी टाइप के आएंगे। और आप इसका एग्जांपल देके बताएंगे कि विचार और उसके साथ में विजन जो कैसे उसको यूज करने का है। बताओ बताओ मैं आपको। जैसे कोई व्यक्ति को आप कुदरती रचना के रूप में देखते हैं, कोई भी व्यक्ति को, उनके साथ व्यवहार करते समय, और कुदरती रचना के देखते समय भी विचार तो चलते रहेंगे कि ये आदमी अच्छा है, ये बुरा है, उन्होंने इतनी बार गलत किया है, ये आदमी जानबूझ के करता है, यानी एक्स वाई जेड इस प्रकार के विचार आएंगे। तो वो तो ऑटो मोड है। आपका विजन इज इंपॉर्टेंट कि कुदरती रचना है, दैट्स इट। विचार भी आएंगे, स्पीच भी चालू रहेंगे, एक्शन भी चालू रहेंगे, क्योंकि वो तो हमारे हाथ में है ही नहीं। अगर आपका ज्ञान दर्शन हाई लेवल का हो गया तो वैसे भी विचार आएंगे, ये क्या करता है, निर्दोष है। मगर इंपॉर्टेंट इज अ विजन, ये तो बाय प्रोडक्ट है, थॉट्स आना है वो बाय प्रोडक्ट है। तो इसीलिए मैंने कहा आज का आपका पुरुषार्थ, जैसे आज आप अकर्ता देखोगे, निर्दोष देखोगे, कुदरती रत्ना के रूप में देखोगे अवस्था को, जब नेक्स्ट बर्थ में जब आपका उदय कर्म आएगा तो ये रिजल्ट के रूप में आएगा जी। अभी पिछले अवतार के पुरुषार्थ का तो रिजल्ट थॉट का आएगा ही, क्योंकि वो तो कंपलसरी है ना। नहीं, वो तो उसमें कोई डाउट नहीं है, उसमें कोई। मगर आज का विजन वो आपका पुरुषार्थ है, और विजन के साथ जुड़ा हुआ आपका अकर्ता पद की दृष्टि, मालिकी भाव से मुक्त दृष्टि, ये आपका अभी का पुरुषार्थ है। नेक्स्ट बर्थ में फिर वो भी ऑटोमेट हो जाएगा। तो जब किसी से बात करते हैं तो उसका हम शुरू में एक बार जैसे देख सकते हैं कि भाई ये कुदरती रचना है, लेकिन जब बात करते हुए, उसके साथ इंटरेक्शन करते हुए, व्यवहार करते हुए, तो वो बना नहीं रह सकता उसमें। तो अगर हम यही सोचते रहेंगे कि कुदरती रचना है तो हमारा व्यवहार के अंदर गड़बड़ हो जाएगी। तो खाली एक बार शुरू में देखने का है कि भाई कुदरती रचना है, और फिर नॉर्मल व्यवहार करने का है। देखो कार चलाते हैं ना तो डी के ऊपर रख देते हैं, फिर स्पीड अपने आप मैनेज कर लेते हैं, वो मशीन का काम है। हमको मशीन को मशीन की तरह देखना है, दैट्स इट। बाकी मशीन तो अपना काम करता ही है और करता रहेगा। हमको मशीन को मशीन देखना है, हमको मशीन को कुदरत जितना देखना है, फिर मशीन को क्या करना है, डिटेलिंग में जाना नहीं है। इट्स मैकेनिकल वर्क, और मैकेनिकल वर्क दैट्स नॉट अवर सब्जेक्ट एंड विजन टू। अवर विजन वी हैव टू सी एज अ मशीन, नेचर मेड मशीन, दैट्स इट। फिर नेचर मशीन को क्या करवाती है, दैट्स नॉट अवर सब्जेक्ट। जितना जितना आप ये मशीन में डिटेलिंग में जाओगे, दे क्रिएट सो मेनी पजल्स एंड प्रॉब्लम्स इन योर लाइफ,
बिकॉज इट इज रिलेटिव ट्रूथ एंड दैट्स नॉट योर सब्जेक्ट। अगर आपको विज्ञान समझना है तो हाँ, व्यवहार की कोई बात समझना है, प्रकृति के डिटेल में जाना है तो देन इट इज ओके। थोड़ा थोड़ा अभी इसको एक दो बार, ये सत्संग जो आपने प्रश्न किया उत्तर दिया ना, अभी एक दो बार उसको सुनना जरा, तो आपको जरा और मतलब क्लियर होगा। और नेक्स्ट टाइम अगर कोई क्वेरी है तो प्लीज आस्क मी ए क्वेश्चन, नो प्रॉब्लम। जी आप क्यों छूते कुदरती रचना तरीके कहीं पर आवे संजो तो कुदरती रचना में नाखवानू, एम तो एवी रीते खाली कुदरती रचना में कहीं जोवानू होय के एम ज मतलब दृष्टि में कुदरती रचना छे एम एवी रीते, जेम के कुदरती कानून में अपने छ तत्व थी अपने खबर छे के कुदरती कानून में छ तत्व आवे छे, तो आमा केटला छु आवे मतलब कुदरती रचना ए कुदरत ना छ तत्वों ने कानून नो सरवालो एन नम कुदरती रचना। तो खाली त्यारे आवाज नथी आवतो स्वामी जी, आपनो आवाज नथी आवतो। छ तत्व वत्ता कुदरती कानून इज इक्वल टू कुदरती रचना, तो कई पण संजोग आवे त्यारे एम ज मन में एवी रीते फिट करवानुं के आ कुदरती रचना एम ज। कुदरती रचना ए तमने पहलू स्टेप बतायू, बीजू स्टेप कुदरती रचना वत्ता कुदरती कानून, त्रीजू स्टेप कुदरती रचना कुदरती कानून अने छ तत्व। आ तमने प्रोग्रेस करवा माटे ना स्टेप आप्या। संभळाय छे? हा संभळाय छे पण समजातुं नथी हजी काही। आपणे एम कहीए के आ फलाणी व्यक्तिए गुस्सो कर्यो, बराबर छे? हवे कोई व्यक्तिए गुस्सो कर्यो एने वर्णन करवुं छे के शरीर वत्ता आत्मा प्लस गुस्सो, तो खोटुं छे? हा खोटुं छे, ना आत्माने शरीर वगर गुस्सो थाय ना, बराबर छे, बराबर छे, खोटुं छे, बराबर छे। શરીર જોઈએ ને આત્મા જોઈએ કે ના જોઈએ? હા જોઈએ, પછી ગુસ્સો ત્રીજી વસ્તુ આવે ને, પેલા એ ગુસ્સો કર્યો એમ કીધું, પણ આપણે શરીર અને આત્મા બેને ભૂલી ગયા। હા ને ગુસ્સો ને આત્મા બે તો હોવા જોઈએ ને, તો પછી ગુસ્સો આવે ને। હા હા એમ તમે કીધું કુદરતી રચના, તો છ તત્વો ને કુદરતી કાનૂન વગર કુદરતી રચના હોઈ શકે ના? હોઈ શકે બસ, તો પછી એટલે કુદરતી રચના એ પહેલું પગથિયું છે। અચ્છા, પછી કુદરતી કાનૂન ને પછી કુદરતી રચના, એટલે આ છ તત્વની હાજરી વિના આ કુદરતી રચના ન હોઈ શકે એમ, છ તત્વની હાજરી અને કુદરતી કાનૂન વગર કુદરતી રચના ના હોય, ના હોઈ શકે, બરોબર? વચ્ચે કાનૂન જોઈએ, કુદરતતા છ તત્વો કામ કેવી રીતે કરે? હા કાનૂન જોઈએ, સમજાયું? તમે કર્મ કર્યું, હવે કર્મ કર્યું નું છ ફળ, છ કર્મ કર્યું નું ફળ તમને છ તત્વો દ્વારા મળે છે, પણ કાનૂન વગર? ના કાનૂન તો જોઈએ, તો પછી આવી ગયું ને છ તત્વ કુદરતી કાનૂન ઇઝ ઇક્વલ ટુ કુદરતી રચના। હા બરોબર, હવે સમજાયું, હવે સમજાયું। ઓકે ઓકે, બીજું પૂછવું છે? બીજું તો કઈ નહીં, તમારા આશરે છીએ, ધ્યેય સુધી પહોંચાડજો, તમારા શરણમાં છીએ, બસ ખૂબ ખૂબ પ્રગતિ કરો, ખૂબ ખૂબ આશીર્વાદ। હા જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ। રાજેન્દ્રભાઈ, રાજેન્દ્ર પંચાલ અનમ્યુટ કરો। જય સચિદાનંદ સાહેબ, જય સચિદાનંદ। હું નવો બાળબંદીનો વિદ્યાર્થી છું અત્યારે, તો લગભગ બે વર્ષથી સાંભળું છું, બે ત્રણ વર્ષ, બે એક વર્ષમાં, બે વર્ષની તમે 40-50, ઓકે સમજી,
તમને શું ડિફરન્સ તો કોઈ છે નહી કે તમને ડિફરન્સ શું લાગ્યો બીજા બધાનું સાંભળ્યું મારે નામની જરૂર નથી બીજા એક્સ વાય ઝેડ જેનું સાંભળ્યું હોય હાજી હાજી અને આમાં ફેર શું લાગ્યું એટલું ખાલી હાજી હા આમાં ફેર એટલું લાગ્યો કે જે અત્યારે તમે સિદ્ધાંતિક સમજાવો છો ને વિજ્ઞાન જે સમજાવો છો ને એ બહુ ટચ થાય છે એમ પેલો બધું સંસારિક હોય વ્યવહારિક હોય ધર્મનું હોય એવું બધું સમજાવવામાં હતું કે આ ક્રિયા કરવી આ ક્રિયા ના કરવી એનાથી પુણ્ય થાય સારું થાય શુભ અશુભ થાય પણ જયારે આપનું વિજ્ઞાન જયારે સમજવામાં આવ્યું ત્યારે એ ખરેખર ટચ થઈ ગયું કે ખરેખર સિદ્ધાંત આ જ છે એમ એવું મને સમજમાં બેઠ્યું તમને કોન્ફિડન્સ આવે છે ને સાંભળ્યા પછી ઘણો કોન્ફિડન્સ આવે છે ઘણો ઘણો સમય પ્રશ્ન એક છે અત્યારે તો આપણે નેક્સ્ટ જન્મનું નેક્સ્ટ જન્મનો કંઈક આપણે માધ્ય કર્મ નેક્સ્ટ જન્મ આપણે માંગણી કરીએ કે ભાઈ મને મહાત્મા નેક્સ્ટ જન્મ મારા મહાત્મા પિતા મળે માતા મળે પછી એવા સંજોગો મોક્ષના પ્રાપ્ત થાય તો આપણે જે ભાવના કરીએ એના માટે કંઈ પુરુષાર્થ કરવાનો ખરો ભાવના માટે તો પુરુષાર્થ ના હોય હા પણ તમારે પુરુષાર્થ એટલે શું કહેવાય કે તમે પોતે શું અચીવ કરવા માંગો છો હાજી બસ એ જ આપણો ભાવ હોય કે મારે મોક્ષે જવું છે મારે અજ્ઞાન નો નાશ કરવો છે મારે વિજ્ઞાન જેમ છે તેમ સમજવું છે અને મારે કોઈ પુરુષાર્થ નહીં કરવાનો એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે કુદરતે કોઈને શ્વાસ લેવાની પણ સ્વતંત્ર શક્તિ નથી આપી હાજી હવે તમે મન વચન કાયા થી સ્વતંત્ર રીતે શું કરી શકશો કશું ના કરી શકીએ તો પછી હું કરવાનું કહો કહેવાનું કોઈ મિનિંગ નથી ને હાજી બરાબર છે સમજી ગયો પણ દ્રષ્ટિ તમારા હાથ પાસે છે દ્રષ્ટિને કુદરતી રચના કશું નથી કરી શકતી બરાબર છે હા હા માટે મેં સાત દ્રષ્ટિમાં બતાવ્યો હા દુનિયાના ધર્મગુરુએ મન વચન કાયામાં બતાવ્યો હા મેં દ્રષ્ટિમાં બતાવ્યો હાજી અને જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ બરાબર છે જેવી ક્રિયા એવી સૃષ્ટિ કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી હા દ્રષ્ટિ એવી સૃષ્ટિ બરાબર છે અને દુનિયાના ધર્મ ક્રિયાની વાત કરી પ્રક્રિયા તો આપણે આધીન છે ને છે ની બરાબર છે ને ક્રિયા એવી સૃષ્ટિ નથી દ્રષ્ટિ એવી સૃષ્ટિ છે હાજી ક્રિયા મશીન નો સ્વભાવ છે સ્પીચ થોટ અને એક્શન આ ત્રણે મશીન ના સ્વભાવ છે મશીન એટલે મિકેનિકલ મશીન મિકેનિકલ વસ્તુ છે રેકોર્ડેડ મશીન છે ખાલી પ્લે થાય છે એમાં પુરુષાર્થ કેવી રીતે હોય કશો ના હોય પુરુષાર્થ બરાબર છે સમજી ગયો બસ આપના દર્શન કયા બહુ આનંદ થઈ ગયો પહેલી વખત દર્શન કર્યા છે આપના સાક્ષાત એટલે થોડો ધન્ય થયો છું અને તમે આશીર્વાદ એવો આપજો કે અમે આ વિજ્ઞાન ની અંદર ખૂબ આગળ વધીએ એવી અમારી ભાવના છે એ ભાવના મારી ફળે એવું આશીર્વાદ આપજો જય સચ્ચિદાનંદ ખૂબ ખૂબ પ્રગતિ જય સચ્ચિદાનંદ અને તમે આધ્યાત્મ વિજ્ઞાન ગ્રુપમાં જોડાયેલા છો બોલો ક્રિશ વડોદરા સોરી વાડેરિયા બોલો અવાજ બિલકુલ એક બે પોઈન્ટ છે શોર્ટમાં જવાબ આપશો તો ચાલશે કે બીજાને મોકો મળે ઓકે પહેલો છે પોઈન્ટ ઈ છે કે લાસ્ટ ટાઈમ ચાલુ કર્યું હતું કે નિધિધ્યાસન તમે કીધું બેસ્ટ અંદર જે 14 લોકનો નાથ કહે એક શુદ્ધ આત્મા બેઠો છે તો એનું કેવી રીતે કરવું એ પહેલો પોઈન્ટ છે
14 લોક નો નાશ શુદ્ધાત્મા બેઠો છો તેને કેવી રીતે કરવું? બરાબર છે, એ 14 લોક નો નાશ જે બેઠો છે અંદર, એ જે રીતે છે 14 લોક નો નાશ, એ તો એના સ્વભાવમાં છે, એના સ્વભાવમાંથી બહાર નીકળતો જ નથી. એના આધારે મન વચન કાયનું અસ્તિત્વ છે, એના આધારે આ દુનિયા તમે સમજી શકો છો, એ નથી તો કશું છે જ નહીં. એ બધું સમજો તો એ છે, એ મને મારી જાડી ભાષામાં ગોઠવાઈ ગયું કે એના કરંટ વગર હું સ્મશાનમાં હું. બરાબર, એટલે સુધી અંદર દળ બેસી ગયું છે. પણ મને હતું કે કોઈ રીતે જેવી રીતે ધાર્મિક ક્રિયામાં ફોટાને છબીને મૂર્તિને રાખીને પૂજા પાઠ નહીં કરે, એમ નિધિધ્યાસન એ રીતે પ્રભુનો અંદર બેઠેલા શુદ્ધાત્માનું કોઈ રીતે થઈ શકે ખરા? આત્મા તો એવું છે કે અત્યારે પ્રતિષ્ઠિત આત્મા આત્માનું ખાલી જ્ઞાન દર્શન અને ચારિત્રના આધારે ગુણના આધારે લક્ષમાં રાખી શકે, બીજું તો શું કરી શકે. ઓકે, બીજો પોઈન્ટ એ હતો, ઓકે જવાબ મળ્યો. બીજો પોઈન્ટ એ હતો કે આપણે જે કુદરતની રચના જે છ તત્વોથી જોઈએ છે, જેમાં જળ તત્વ અને ચેતન છે, બાકીના ચાર તત્વ જે છે એ કેમાં, એ તો જળ તત્વમાં આવે? કયા તત્વ? સ્થિતિ થાય, ગતિ થાય, ટાઈમ ને સ્પેસ. યા એ જળ તત્વની અવસ્થાને સહાયક છે. તો પછી જ્યારે ઇન્ટરનલ મિંગલ થાય છે તો પછી ત્યારે કેમ બીજું એનું મિશ્ર ચેતન નથી થતું? ત્યારે મિક્સ થઈને આવે છે. તો મિક્સ થવામાં જયારે મિક્સ થઈને આપણે પરિણામ આપે છે તો એમાંથી મિશ્ર ચેતન કેમ નથી થતું? મિશ્ર ચેતન કોને કહેવાય? કે જેની અંદર જળ અને ચેતન બંનેનું કોમ્બિનેશન હોય, અને એ તો અંદર જ થાય, બહાર ના થઈ શકે. એટલે એમાંથી મર્મ થાય છે, બહાર બધું જળ જ છે, બહાર બધું જળ જ છે. તો નવો કમ્પાઉન્ડ ના ઉભો થઈ જાય મિશ્ર ચેતન થી તો કોષ પડે છે. ના, મિશ્ર ચેતન થી સમજી ગયો આપણે, કોષ પડે છે સમજી ગયો. પણ આ જે તત્વનું જે સ્વરૂપ છે, એ જે સ્વરૂપમાં જે રીતે એના થ્રુ જે બધો હિસાબ કિતાબ ચાલે છે અને આપણને જે ભગવટો આપે છે એ બધું કરે છે, તો એ કરવા ત્યારે એ કેમ મિક્સર થઈ જતું નથી? શું મિક્સર થઈ જતું નથી? શેની સાથે શું મિક્સર નથી થતું? ટાઈમ સ્પેસ ગતિ સહાયક સ્થિતિ સહાયક એ ચાર ભેગા થઈ સાથે મિક્સર થવું જોઈએ. એ ચારે જે હિસાબમાં ભાગ ભજવે છે ત્યારે એ દેવાટાણે જે કરે છે તો એ કેમ છૂટા, કેવી રીતે છૂટા રહી શકે છે? એ તો રોલ ભજવે છે ને અવસ્થાનો. એ રોલ ભજવે છે એ સમજી ગયો દાદા. એમ તમને સ્પેસ આપે છે, એમાં સ્પેસમાં શું કન્ઝ્યુમ થાય? ટાઈમ આપે છે, ટાઈમમાં શું વપરાઈ જાય? ગતિ થાય છે, એ ગતિનો ફોર્સ આપે છે. સ્થિતિ થાય કે સ્થિતિનો ફોર્સ આપે છે, એમાં થઈ શું શકે બીજું? મને એમાંથી વિચાર ઉભો થયો કે એ તત્વો ભેગા થવાથી કેમ છૂટા રહી ઇન્ડિપેન્ડન્ટ રહી શકે ને એ લોકોનો ઇન્ડિપેન્ડન્ટ ભાગ ભજવી શકે છે. અને એટલે સુધી સમજાણું કે દાદાએ સમજાવ્યું કે એ લોકોનો રોલ છે રેવોલ્યુશનના રેટમાં, ગતિમાં, એ શક્તિમાં વસે છે. ત્યાં સુધી ખ્યાલ આવી ગયો? નહીં નહીં, એ પોતે પરમેનન્ટ છે, પરમેનન્ટ વસ્તુ કોસામાં ભળી ના શકે સાહેબ. ઓકે, એ એટલે સૌ એના સ્વભાવમાં રહીને હિસાબ આપે છે. પરમેનન્ટ ક્યારે કહેવાય? કે એનું એક્ઝિસ્ટન્સ પરમેનન્ટ ક્યારે કહેવાય?
કે કસામાં ભળી ના જાય તો ભળી જાય તો પરમેન્ટ કેવી રીતે કહેવાય. રાઈટ રાઈટ ઓકે બેસિક યુ. હવે વેરી ક્વિક વન એક પૂછી લઉં. હવે એ દ્રષ્ટિ આપી દીધી તમે, વેરી ક્વિક વન આપી ગયો. તમે એક જગ્યાએ દાદાજીની વાત કરતા હતા કે એને મેં ટકોર કરી કે એક માથાના વાળ જેટલું પણ જ્ઞાન છૂટું નથી થપાયડું, કારણ કે લેવા માટે સામે મુમુક્ષુ તૈયાર નતા. તો એ ક્વેશ્ચન તમને પૂછીશું વિથ રિસ્પેક્ટ, અમે લોકો એ વાળ જેટલું પણ ગ્રહણ કરી શકા છીએ ખરા? કારણ કે તમે બધી જગ્યાએ જાઓ કરો, તો તમારો અભિપ્રાય શું રહે છે? મેં એ રીતે કીધું, હું સ્ક્રીન બદલાડી, કે તમે કીધું કે ટકોર કરી કે દાદાજી કીધું કે એના એક વાળ જેટલું પણ જ્ઞાન ખુલ્લું ન થઈ શક્યું, કારણ કે સામે લેવા વાળા તૈયાર નતા. હવે ઈ પ્રમાણે ઈ દ્રષ્ટિએ તમે જે કરો છો અને બધે જાવ કરો છો, તો અમે લોકો અત્યારે સાંભળીએ છીએ, તો અમે થોડું ગ્રહણ કરી શકીએ છીએ કે નથી કરી શકતા? કે હજી અમારે ક્યાં વધારે હેન્ડલ મારવું? કહું કહું તમને કહું દાદાજી ને જે ભેગા થયા એના આધારે દાદાજીની જે સ્પીક નીકળી, આ બંનેનું પેકેજ કુદરતી રચના. તમે ભેગા થયા, હું બોલું છું, આ પેકેજ કુદરતી રચના. બરાબર બરાબર. એટલે કુદરતી રચના, કુદરતી રચના એટલે જેને જેવા સંજોગો હતા અને જેને જેવી ભાષા લાયા હતા એ સંજોગ પ્રમાણે નીકળી. પ્રશ્ન પણ સંજોગ પ્રમાણે, જવાબ પણ સંજોગ પ્રમાણે. મને અત્યારે તમે પ્રશ્ન પૂછો છો એ સંજોગ પ્રમાણે, મારા જવાબ પણ સંજોગ પ્રમાણે, ને આ બંને સંજોગોનું એક જ નામ કુદરતી રચના. કુદરતી રચના છે, એટલે કુદરતની રચનાના હિસાબે પરિણામ નીકળે છે. હા, પરિણામ જ છે ને, આપણે પુરુષાર્થ ક્યારેક કહેતા જ નથી, પરિણામ જ છે પ્રભુ. 100% બરાબર, ખ્યાલ આવી ગયો મને. ચાલો પ્રભુ, બીજાને ચાન્સ આપું છું. થેન્ક યુ. જય સચ્ચિદાનંદ પ્રભુ. ડોક્ટર ઘનશ્યામ. હેલો. હા, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. થોડું પૂછ્યું હતું આપણે, એક નટુકાકાની ડાયરી મેં વાંચ્યું હતું, એમાં એક થોડું કન્ફ્યુઝન હતું, એટલે આપણે સ્પિરિચ્યુઅલિટી શું લેવું જાણવા માટે. એમાં એવું લખે ચાર પદો છે, એક પદસ્થ, પિંડસ્થ, રૂપસ્થ અને રૂપાતીત. કે તમે ચોથા પદમાં છો, બીજા 9 પદ છે, તો એ આપણે સ્પિરિચ્યુઅલ સાયન્સ પ્રમાણે શું કેવી રીતે વિચારી શકાય? પદસ્થ, પિંડસ્થ, રૂપસ્થ અને રૂપાતીત. પદસ્થ એટલે શું કહેવાય? કોઈ પદ, શબ્દ, મંત્ર. ઓકે. પિંડસ્થ એટલે આખા પિંડ ખેલાય ગયો ને, સિમ્બોલ ઓફ ધ પર્સન, આઈધર ગોડ ઓર ગુરુ ઓર એક્સ વાય ઝેડ. રૂપસ્થ એટલે આઈડેન્ટિફિકેશન ઓફ સોલ. રૂપાતીત ઇટ મીન્સ ફેક્ટ ઓફ ધ સોલ્સ, રિયલાઇઝેશન ઓફ ધ સોલ્સ. આ ચાર પ્રકારના ધ્યાનની કેટેગરી છે, પદસ્થ, પિંડસ્થ, રૂપસ્થ અને રૂપાતીત. અને આ ધ્યાનના ફેસીસ છે. પહેલું પદનું ધ્યાન કરે શ્રી કૃષ્ણ શરણમમા, દાદા ભગવાન ના અસીમ જયકારો, જય શ્રી રામ, એક્સ વાય ઝેડ. એને પદસ્થ કહેવાય. પિંડસ્થ એટલે આકાર, રૂપ, ભગવાન નું રૂપ, ગુરુ નું રૂપ, વોટ એવર ઇટ ઇઝ. રૂપસ્થ મતલબ પદ અને પિંડ થી ઉપર, એટલે કે હવે ક્વોલિટી ની વાત, કે આત્માના ગુણો ની ભજના, એ થર્ડ ફેઝ આવે. અને ફોર્થ ફેઝ ઇઝ અ રૂપાતીત, એટલે રિયલાઇઝેશન ઓફ સોલ, મીન્સ પ્યોર જ્ઞાન એન્ડ દર્શન. અને પછી બીજા એક એમને નીચે જ એમને લખ્યું છે કે બીજા 9 પદ છે, એવું લખ્યું છે. બીજા 9 પદ છે. આ પણ શું પણ ડિટેલ લખી છે. હા, એટલે એમાં બીજા 9 પદો છે. રૂપાતીત પદ તે આંખે દેખાય તેવું નહીં, અંદરથી દેખાય.
પછી પદમાં એવું લખ્યું હું સ્થૂળ સૂક્ષ્મ સ્થૂળ સ્થૂળ પહેલું પદ, બીજું પદ હું સ્થૂળ સૂક્ષ્મ, ત્રીજું પદ સ્થૂળ કારણ. એ રીતે સૂક્ષ્મ ના ત્રણ અને કારણ ના ત્રણ એવું બતાવ્યું છે. એ બધામાં પડશો નહીં, એ બધામાં પડશો. અચ્છા ઓકે ઓકે, આપણે શુદ્ધાત્મા અને પરમાત્મા, શુદ્ધાત્મા અને પરમાત્મા એટલે શુદ્ધાત્મા એક સ્ટેજ છે અને આપણું લક્ષ્ય પરમાત્મા લગી જવાનું છે, બરાબર છે? સમજાને અથવા આપણે દાદા એક ઉદાહરણ પણ આપ્યું કે ભાઈ યાર્ડનું એક સ્ટેશન છે જેમ મેઇન સ્ટેશન આવતા પહેલા, એટલે એ સમજણ બરાબર છે. શુદ્ધાત્મા અને પરમાત્મામાં ડિફરન્સ ઓનલી સ્ટેજીસ નો છે, એવું ને? એટલે આપણે અમદાવાદ થી ગાડી ઉપડી ગઈ ને બોમ્બે પહોંચી નથી, બોમ્બે ઇઝ અ ડેસ્ટિનેશન. And way to Bombay is a step to go ahead. ગાડી તો બોમ્બે જઈ રહી છે પણ બોમ્બે પહોંચી નથી. It is under process. આ પુરુષાર્થ process છે. લક્ષ્ય એ તમને મળી ગયું કે હું શુદ્ધાત્મા છું, એનું રિયલાઇઝેશન કરવાનું છે. અને એ રિયલાઇઝેશન ની અંદર ગાડીને જવા દો, બહારના બધા જે દ્રશ્યો છે અને જ્ઞેયો છે એને બાયપાસ કરો, પ્રકૃતિ પ્રાર્થના કરે છે, પ્રતિષ્ઠિત આત્મા નો ભાવ છે અને સબ્જેક્ટ ટુ ઓરિજિનલ સોલ. ઓકે ઓકે, થ્રી સ્ટેપ. પહેલું સ્ટેજ પ્રકૃતિ પ્રાર્થના કરે છે ફિઝિકલી ઓન વર્ડ્સ, પ્રતિષ્ઠિત આત્માનો ભાવ મૂળ આત્માના સબ્જેક્ટ એના પ્રકાશમાં કહો અથવા એના માટે કહો. ઓકે, જય સચિદાનંદ સ્વામી. ઓકે, જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. મિલનભાઈ, જય સચિદાનંદ પ્રભુ. જય સચિદાનંદ સાહેબ, હવે પ્રશ્ન એ છે કે આપણી પાસે ટેન્ડર ભરવાની આપણી પાસે પાવર છે નેક્સ્ટ બર્થ નો, કે તમારે જે ભાવ સત્તા છે એનાથી તમે ભરી શકો. પણ એક બીજો પોઈન્ટ એ બી છે કે તમે જે બી ભરો છો એ બધું પાસ થાય એ બી જરૂરી નથી, એના માટે બેલેન્સ હોવું જરૂરી છે પુણ્યનું કે જે બી. તો સાહેબ, એ પુણ્ય તો મેળવવા માટે તો કરતા બનવું પડે, તો એ પાછું આપણે કઈ રીતે લેવાનું, કયા સંજોગોમાં કરતા બનવાનું, ને અથવા તો સિદ્ધાંત પ્રમાણે શું આગળ વધવું? કેમ તમે સત્સંગમાં મેં કીધું છે કે પુણ્ય અત્યારે આધ્યાત્મ વિજ્ઞાની સાયન્ટિસ્ટોને પુણ્ય કઈ રીતે બંધાય, કુદરતી રચના જુએ તોય બંધાય, અકર્તા જુએ તોય બંધાય, માલિકી ભાવ વગર જુએ તોય બંધાય, બરાબર, પ્રકૃતિમાં પરમાત્મા જુએ તોય બંધાય, પ્રકૃતિ ને કુદરતી રચના જુએ તોય બંધાય. સ્વામીજી, એવું થયું કે પુણ્ય માટે તો એવું થઈ ગયું કે કરતા પણ જોઈએ તો ઈ તો પાછું સંસાર આવે, એવું થયું. ના ના, રહ્યો ના કઈ ઉપાય પછી, એ મને આખું વાક્ય ખબર નથી. આવું પછી તમે અડધું અડધું વાંચી લાવો ચાલે, એટલે સાંભળ્યું છે આખું, પણ હવે સાંભળો. સૌ સાધન બંધન થયા, રહ્યો ન કોઈ ઉપાય, સત સાધન સમજ્યો નહીં ત્યાં બંધન સુજાય. રાઈટ રાઈટ, હવે ખ્યાલ આવ્યો. સત એટલે અવિનાશી અને સૌ સાધન એટલે વિનાશી. ઓકે, સૌ સાધન માં જ્યાં સુધી અવિનાશી સાધન ને સમજ્યો નહીં ત્યાં સુધી ગમે તે સાધન કરે બંધન જ છે. ઓકે,
સ્વામીજી એક પ્રશ્ન હતો, સમય હતો, બીજા કોઈ નો હાથ ઉપર નતો, એટલે મને થયું કે આ કદાચ અવસર છે પૂછવા માટે. ગઈકાલે અમારો લોકલ સત્સંગ અહીંયા લંડનમાં જાય થાય છે, એમાં આ વાતની થોડી ચર્ચા થઈ હતી, પણ થોડુંક વધારે સ્પષ્ટીકરણ મારે જોઈએ છે, એટલે આપને વિનંતી કરું છું. કે આ પ્રશ્ન એ છે કે આપણે જે કોઈ આત્મા સાથે કઈ આપણા કર્મ બંધાણા હોય, કઈ વ્યવહાર થયો હોય, અને જે કઈ આપણે બંધાણા હોય, પછી બંનેના જે કર્મ બંધન છે જુદા જુદા હોય, પણ હવે આપણે એકબીજાની સાથે રાગદ્વેષ થઈ ગયા છે, એ કર્મ બંધાઈ ગયા આત્મા સાથે. હવે જયારે ભવ છૂટે, આપણે આ ભવમાંથી બીજા ભવમાં જાય, તો એ જ પેલો આત્મા બીજા સ્વરૂપની અંદર એ જ આત્મા આવે કે કોઈ બીજો આત્મા હોય એની સાથે આપણે એ જ એક બાંધેલા કર્મ છૂટા થાય? આત્મા એનો એ જ હોય કે કદાચ મતલબ તમે આપેલો છે આ જવાબ, પણ હજી મારા મગજમાં ક્લિયર નથી થયું. પુનર્જન્મ શબ્દ કોને લાગુ પડે? એ તો આપને શરીરને જ ને, શરીરનો પુનર્જન્મ થાય જે શરીરનો પુનર્જન્મ થાય ના, એટલે બીજું નવું શરીર મળે. આપણે નવું શરીરને પુનર્જન્મ કહેવાય ના? મારો પુનર્જન્મ થયો એ કોણ કે, શરીર કે ના? આત્મા. આત્મા હોય તો જ રીબર્થ હોય ને. હા બરાબર છે. આજે કૃષ્ણ ભગવાને કીધું કે હે અર્જુન, તારા હજારો અવતાર થાય, મારા હજારો અવતાર થાય, એ કયા આધારે કીધું? આત્માના આધારે. તો પછી એટલે આત્મા એક જ હતો કે અલગ અલગ હતા? આત્મા એક જ હતો, પણ મારો પ્રશ્ન એ છે કે જેની સાથે આપણે સંબંધ બંધાણા એની સાથે જ આપણે પાછા પૂરા કરવાના છે, તો એ જ આત્મા પાછો આવતા ભાવમાં ભેગો થાય? એ જ ભેગો થાય ને, બોડી જુદું હોય, સોલ તો આપણું જેમ બોડી જુદું હોય એનું બોડી જુદું હોય, પણ સોલ તો એક જ હોય ને. ના એટલે સોલ એનું એ જ હોય, એટલે કદાચ આપણે જે આપણા અત્યારે ઘરમાં જે બધા ભેગા થયા છે એ ગયા જ ભાવમાં, પણ આપણે કદાચ એકબીજાની સાથે ક્યાંક ક્યાંક આ ભાવ બે ભાવ કે ત્રણ ભાવ પહેલા કે ચાર ભાવ પહેલા એ બધા એ જ આત્માઓ સાથે હશે, એ જ પાછા અત્યારે ભેગા થયા છે. સાહેબ, જન્મતાની સાથે મા બાપ સાથે પ્રેમ આવે છે, ભાઈ બહેન સાથે પ્રેમ આવે છે, લગ્ન કરતાની સાથે પતિ પત્ની ને પ્રેમ આવે છે, છોકરા જન્મીને મા બાપ માટે પ્રેમ આવે છે, આ પ્રેમ એમને માં આવે છે, આ લઈને આવ્યા છે એનો પ્રેમ છે. હા બરાબર છે, પણ એ ઉકલે છે, આપણને લાગે પ્રેમ કરતા નથી, ઉકલે છે. જી, દ્વેષ કરે તે ઉકલે છે ને, રાગ કરે છે તે આ બધું ઉકલે છે, આપણને લાગે કરે છે પણ ખરેખર ઉકલે છે. આધ્યાત્મની ભાષામાં, સાયન્સ ની ભાષામાં ઉકલે છે, કરતા નથી, અને આ બધું પહેલાનું છે, આ વિટેલ ઉકલે છે. એટલે ટૂંકમાં કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે જેની સાથે આપણે કઈ સંબંધ બંધાણા નથી એ આત્મા આપણા ઘરમાં આવે જ નહીં. આવે તો નહીં પણ ભેગો ના થાય. અચ્છા અચ્છા, હવે હા ક્લિયર થયું. હિસાબ હોય તો શાક વાળો ભેગો થાય, શાક વાળો ભેગો ના થાય. જી, તમારા એરિયામાં, તમારા એરિયામાં 100 દુકાન હોય, દાખલો આપું છું, પણ 100 દુકાન માંથી 25 દુકાન કે 30 દુકાન કે 50 દુકાન એવી હોય કે તમે જન્મ્યા થી ઉપર જાઓ ત્યાં સુધી એકે વાર ના ગયા હોય, તમારે લેવા દેવા જ ના હોય. જી જી, એવું હિસાબ ના હોય તો ના ભેગું થાય. બસ એ જ હતું સ્વામીજી. જય સચિદાનંદ. જય સચિદાનંદ. યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્ર માં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તેજ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે. હે શુદ્ધ આત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, દ્રષ્ટિ સંબંધી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ
જાહેર કરું છું તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરો એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.